Good morning all. I, Professor Desai, That means Professor in Mechanical Engineering Department of RNGPIT, welcome you all in this wonderful knowledge sharing webinar of career opportunity in mechanical engineering. Today we are with us Mr. Amit Patel sir, Director UGES Power Max Limited, Baroda. We are having Dr. NAIK sir, Professor SVNIT SURAT. We are with us Head of Mechanical Engineering Department, Dr. RATHOD sir. And we are with us Mr. Ashish Desai sir, Assistant Professor in Mechanical Engineering Department. I welcome you all in this wonderful knowledge sharing webinar. Now for the brief introduction, I would like to hand over the session to Professor Ashish Desai sir. Yeah, thank you very much, Mr. Chirag Desai sir, and a wonderful morning to one and all over here. And once again, we are heartily welcome all of you on this e-platform. The new name we can say that is webinar. The webinar on career opportunities in mechanical engineering branch. So today we are having with us a few gentle persons with us. ઘણા વિશેષજ્ઞો આજે આપણી સાથે પોતાના અનુભવો શેર કરવા જઈ રહ્યા છે. પ્રથમ નામ જે આપણી સાથે વિશેષજ્ઞ જોડાયા છે ડોક્ટર ડીબી નાયક સર. બેસિકલી સાહેબનું જો અનુભવો અને એમનું બ્રીફ ડિસ્કશન આપવા જઈએ તો ઇટ ટેક્સ લોંગ ટાઈમ. સાહેબનું ટૂંકમાં પરિચય આપીશ. દક્ષિણ ગુજરાતમાં ખૂબ નાનું ગામ સાલેજ ગામના સાહેબ વતની અને કેરિયરની શરૂઆત અંબિકા હાઈસ્કૂલ ગળતથી કરી અને બીવીએમમાંથી બી મિકેનિકલ એન્જિનિયરિંગની ડિગ્રી હાંસલ કરી. એમઈ અને પીએચડી સરે SVNIT એટલે પહેલા SVR અને હવે SVNITના નામથી જે પ્રખ્યાતિ પામેલ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાંથી સરે પોતાનું કેરિયર પૂરું કર્યું હતું ભણતરનું અને ત્યાંથી જ પોતાના કર્મનું કેરિયર પણ ચાલુ કર્યું હતું. અને 35 વર્ષથી વધુ સાહેબની કારકિર્દી આ સંસ્થાની સાથે રહી છે. લગભગ 12 વર્ષથી વધુ સાહેબે પ્રોફેસર TNP તરીકે પોતાની સેવા આપી અને ત્યાંથી નિવૃત્ત થયા 2011માં. સરના કાર્યકાળ દરમિયાન ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટમાં SVNIT 100% પ્લેસમેન્ટની સાથે આખા ભારતમાં સર્વોચ્ચ સ્થાને રહેવા પામી હતી અને સાહેબના ગાઈડન્સના અંડરમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાનું ખૂબ સુંદર ભવિષ્ય લખ્યું છે અને સાહેબે લખાવ્યું પણ છે. અને હાલમાં પણ સાહેબ TNPમાં ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટમાં એડવાઇઝર તરીકે પોતે કાર્યરત છે SVNITમાં અને આજુબાજુની વિવિધ સંસ્થાઓમાં આજે પણ સાહેબ એક્સપર્ટ તરીકે પોતાના અનુભવો અને પોતાના વિષયનું જ્ઞાન શેર કરે છે. એવા જ બીજા જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ આજે આપણી સાથે છે જે પોતાના અનુભવો અને પોતાના વિચારો આ જ પ્રોગ્રામને અનુલક્ષીને શેર કરશે આપણી સાથે. એવા છે મિસ્ટર અમિત પટેલ સર. Sir is BE Mechanical Engineer. Sir is Masters in Machine Designing. મુંબઈ યુનિવર્સિટીમાંથી સરે પોતાનું માસ્ટર ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું હતું. હાલમાં તેઓ ડિરેક્ટર ઓફ UGES પાવર મેક્સ લિમિટેડ અને UGES RE ઇન્ફ્રાટેક પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર તરીકે સેવા આપી રહ્યા છે. સરનો ક્વોલિટી એસ્યોરન્સ પ્રોજેક્ટ મેન્યુફેક્ચરિંગ ઇન રિન્યુએબલ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ રૂમમાં 21 વર્ષથી વધુનો બહોળો અનુભવ છે. સરની જે લીડિંગ ટીમ કેપેસિટી છે ઇઝ લીડિંગ various projects as well as the various engineers like mechanical, electrical, civil, fertility. We can say he's a wonderful person with a multi-talented quality with him. Sir has also got received award of project portfolio award in 2014. અને અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ખૂબ નાના ગામમાંથી સર પણ બિલોંગ કરે છે પરંતુ 14 જેટલી વિશ્વના મોટા દેશો સાથે સર હાલમાં કામ કરી રહ્યા છે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં. તો સર આપનું પણ અમે મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ અને આખા RNGPIT પરિવાર તરફથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ત્રીજા જે પેનાલિસ્ટ તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા RNG પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર KB રાઠોડ સર, હુ ઇઝ અ કેપ્ટન ઓફ ધ શિપ. મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટે જે આજ સુધી હરણફાળ ભળી છે છેલ્લા 10 વર્ષની અંદર એમાં મહત્વનો રોલ અદા કરનાર ડોક્ટર KB નાયક સર. સર ઇઝ BE, MTech
એન્ડ PhD ફ્રોમ SVNIT. પ્રોડક્શન એન્જિનિયરિંગમાં સરનું માસ્ટર્સ છે અને PhDની ડિગ્રી પણ સરે એમાંથી જ મેળવી છે. 27 વર્ષનું એમનું આજ સુધીનું કેરિયર રહ્યું છે અને હાલમાં પણ સર આ જ એજ્યુકેશન સેક્ટરની સાથે જોડાયેલા છે. સાથે સાથે ક્વોલિટી સર્કલ ફોરમ ઓફ ઇન્ડિયા એન્ડ ઇન્સ્ટિટ્યુશન્સ ઓફ એન્જિનિયર્સના લાઈફ ટાઈમ મેમ્બર અને એક્ટિવ મેમ્બર છે સર. અને ડિપાર્ટમેન્ટ ઘણી બધી સિદ્ધિઓ જે હાંસલ કરી છે એ સરની જ કેપ્ટનશીપ હેઠળ કરી છે. તો આજે મારું ચોક્કસપણે એવું માનવું છે કે જે આજનો પ્રોગ્રામ છે, જે આપણે હાલમાં અભ્યાસ કરી રહેલા મિકેનિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ, ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ અને જે ભવિષ્યમાં મિકેનિકલ એન્જિનિયરિંગમાં પોતાનું કેરિયર બનાવવા જઈ રહ્યા છે એવા ભવિષ્યના જે ટેકનોક્રેટ્સ છે, તજજ્ઞો છે, એના માટે આજનો પ્રોગ્રામ ખૂબ સારો રહેશે. કારણ કે આ ત્રણેય તજજ્ઞો પોતાના જે કંઈક કર્મો આજ સુધી કર્યા છે તેમાં ખૂબ વિશેષતાઓ મેળવી છે. તો આજનો પ્રોગ્રામ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે, કેરિયર ઓપોર્ચ્યુનિટીઝ ઇન મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ. સો નાવ આઈ રિક્વેસ્ટ ડોક્ટર KB રાઠોડ સર કે જેઓ આ પ્રોગ્રામનું એમ અને ઓબ્જેક્ટિવ શું છે, શેના માટે RNGPIT દ્વારા આ પ્રોગ્રામ, SVPS દ્વારા આ પ્રોગ્રામ ડિઝાઇન કરવામાં આવ્યો એના વિશે માહિતી આપશો. ઓવર ટુ ડોક્ટર KB રાઠોડ સર, પ્લીઝ. Thank you, Ashish, and good morning to all the viewers and expert over here. ખાસ કરીને જે મને પહેલો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે કેરિયર ઓપોર્ચ્યુનિટીઝ ઇન મેકેનિકલ એન્જિનિયરિંગ પ્રોગ્રામ કરવાનો એમ અને ઓબ્જેક્ટિવ શું છે. તો મારે એ વખતે કહેવું છે કે ગુજરાતમાં અને ખાસ કરીને આપણા વિસ્તારમાં કોઈ પણ વિદ્યાર્થી 10મા ધોરણથી લઈને 12મા ધોરણ સુધી ખૂબ મહેનત કરશે. મા બાપની મહેનત અને પૈસો પણ આમાં સામેલ હોય છે. 3 વર્ષની મહેનત અને મા બાપની મહેનત ગળે ન જાય તથા વિદ્યાર્થીઓ દ્વારા ખોટો નિર્ણય ન લેવાઈ જાય એ માટે આવા વેબિનારના આયોજનનું મહત્વ ખૂબ જ વધી ગયું છે. અને જ્યારે હું અહીંયા મારી સાથે બેઠેલા 2 નિષ્ણાતો કેરિયર ઓપોર્ચ્યુનિટી ઇન મેકેનિકલ એન્જિનિયરિંગની વાત સાથે પ્રસ્તુત છે ત્યારે સૌપ્રથમ મને જણાવતા એ આનંદ થાય છે કે મેકેનિકલ એન્જિનિયરિંગ બ્રાન્ચ એ સર્વવ્યાપક બ્રાન્ચ છે અને તે વિવિધ વિષયો ઓફર કરે છે જે તમને સારા ભવિષ્ય માટે આગળ વધારશે. કોઈ પણ એન્જિનિયરિંગ બ્રાન્ચ જેવી કે સિવિલ, ઇલેક્ટ્રિકલ, કેમિકલના પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે મેકેનિકલ સાધનોની જરૂર પડે છે. જેમ કે ડેમ અને બ્રિજ બનાવવું, ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ કરવી, કે કેમિકલ પ્લાન્ટ માટે મેકેનિકલ સંસાધનો તેમજ મેકેનિકલ એન્જિનિયરિંગની જરૂર પડે છે. તદુપરાંત ડિઝાઇન, મેન્યુફેક્ચરિંગ, થર્મલ, ફ્લુઇડ, ઓટોમોબાઈલ, એરોસ્પેસ, ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ, મેટલર્જી જેવી ઘણી બ્રાન્ચના મૂળિયા મેકેનિકલ એન્જિનિયરિંગમાં જોવા મળે છે. મેકેનિકલ એન્જિનિયરિંગના 4 વર્ષ પછી તમે ઈચ્છો તો તેમાં કારકિર્દી બનાવી શકો છો, કોઈ પણ પ્રકારનું કામ કરી શકો છો. મેકેનિકલ એન્જિનિયરિંગ તરીકે તમે ઘણી રસપ્રદ વસ્તુઓ પણ કરી શકો છો. કારકિર્દીના દ્રષ્ટિકોણથી પ્રાઇવેટ અથવા તો ગવર્મેન્ટ કંપનીમાં નોકરી પણ કરી શકો છો. જોબ સિકર બનવાની જગ્યાએ તમે જોબ આપનારા પણ બની શકો છો. તો આ તમામની રસપ્રદ માહિતી આપવા માટે આપણી પાસે 2 તજજ્ઞ ઉપસ્થિત છે જે વધુ ડિટેલમાં જણાવશે કે જેથી સામાન્ય વિદ્યાર્થીઓના મનમાં કોઈ જાતની વિધાન હોય તો એનો ઉકેલ મળી શકે. Over to you, Ashish. I think. Thank you very much, sir, for sharing your views on aim and objectives of today's program. આજના પ્રોગ્રામનો ખરેખર ધ્યેય શું છે એ જણાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે હું મિસ્ટર અમિત પટેલ સરને વિનંતી કરીશ કે સર આપનો વ્યૂ આજના પ્રોગ્રામ માટેનો શું છે એ આપ રજૂ કરશો. ઓવર ટુ મિસ્ટર અમિત પટેલ સર. સર આપ આપની સ્ક્રીન શેર કરશો. Yes, I'll screen share કરું છું. Good morning all. બધાને નમસ્કાર. આજ અત્યારે આપણે બધા ભેગા થયા છે ફોર ધ બેસિક રીઝન કે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ ઇન મેકેનિકલ એન્જિનિયર શું છે. બેસિકલી હું સ્ક્રીન શેર કરીશ. 2 મિનિટ પહેલા હું જસ્ટ ઇન્ટ્રોડક્શન આપું છું કે એન્જિનિયરિંગના બેસિક ફંડામેન્ટલ શું છે. When I am audible to all panels? Yes, sir. Okay. So when હવે આપણે જ્યારે બેસિક એન્જિનિયરિંગની વાર્તા કરીએ આજથી 50-100 વર્ષ પહેલા આપણે જઈએ, તમે બધા મોટા મોટા નામો સાંભળ્યા હશે કે
આઈફેલ ટાવર 1849 માં બનેલો, 80 માં બનેલો. એના પછી કંઈક સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જે બહુ બધું અગત્યના બનેલા છે. અત્યારે આપણે એને હજારો લાખો કિલોમીટર જોઈને ટ્રાવેલ કરીને ત્યાં આગળ જઈએ છીએ અને ત્યાં આગળ આપણે જોઈએ છીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતના બનેલું છે. તો તમે જે પહેલા 7 વન્ડર્સ ની વાત કરશો તો those are created by only basic engineering branches. એ વખતે કોઈ સીએનસી મશીન નહોતું, એ વખતે કોઈ સોફ્ટવેર નહોતું, એ વખતે કોઈ પણ જાતની વ્યવસ્થા કે ઓટોમેશન એવું કંઈ નહોતું ડ્રોઈંગ ડ્રાફ્ટમાં. એટલે બેસિક આપણી પાટી પેન્સિલ લઈને ડ્રોઈંગ ડ્રાફ્ટિંગ કરીને એક સર્વસાધારણ બેસિક એન્જિનિયરિંગ સ્કિલ ત્યાં સુધી આપણે પહોંચાડી શકીએ. અને આ સ્કિલ અત્યાર સુધી 100, 200, 500 વર્ષ સુધી ઊભું છે. સો દેટ gives you enough confidence કે ભાઈ બેસિક એન્જિનિયરિંગમાં શું ફંડામેન્ટલ્સ અને શું સ્ટ્રેન્થ હોય છે. પોઈન્ટ નંબર 2, when you talk about electrical engineering or mechanical engineering or civil engineering, આ જે 3 એન્જિનિયરિંગ જે બેસિક બ્રાન્ચીસ ચાલુ થયો છે, તમે ઇન્ટરનેટ પર સર્ચ પણ કરશો તો તમને લાગશે કે એવરીથિંગ હેઝ સ્ટાર્ટેડ ફ્રોમ ધીસ મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ એન્ડ સિવિલ. એનર્જીની વાત કરશો, એવરી એનર્જી વોઝ કન્વર્ટેડ ઇન્ટુ મેકેનિકલ એનર્જી ફર્સ્ટ. એના પછી ઇલેક્ટ્રિકલ એનર્જીનો ઉત્પાદ થયો છે, એટલે ઇનોવેશન થયું છે. એના પછી સિવિલ અને સ્ટેબિલિટી સ્ટ્રક્ચરની વાત થઈ છે. સો લાઈક ઇન અવર પરવ્યુ, electrical, mechanical and civil engineering, these are like Brahma, Vishnu, Mahesh of basic technology. આપણા પાસે આ 3 બેસિક બ્રાન્ચનું જ્ઞાન હોય તો આપણે ઇન્ડસ્ટ્રીમાં, કરિયરમાં, લાઈફમાં ઘણું બધું એક્ટિવિટીઝ આપણે કરી શકીએ છીએ એના ઉપર. તો હું હવે થોડુંક બ્રોડ ડિસ્કશન, થોડું કરિયર પ્લાનિંગ ઉપર લઈ જઈશ કે આપણે કરિયર પ્લાનિંગ કેવી રીતના કરવું છે, શું કરવું છે, અને એના ફંડામેન્ટલ શું છે અને ઓપોર્ચ્યુનિટી શું છે, અને આપણે ઇન્સ્ટિટ્યૂટમાં એની અંદર શું ફેસિલિટી છે અને કેવી રીતના આપણે એને કોમ્પિટિટિવ કરીએ છીએ. ઇન્ડસ્ટ્રીની અંદર ગમે તે ડિપાર્ટમેન્ટ, મશીનરી તમે જોશો, એક કહેવત છે આપણા ગામડોમાં કે એનું મેકેનિકલ એન્જિનિયરિંગ એટલે લગભગ છે ને મેકેનિક જ ગણાય. પણ એ જે ધારણા છે, બેસિક ધારણા, એ હવે બહુ બ્રોડ કરવાની જરૂરત છે. દરેક ઇન્ડસ્ટ્રીની અંદર મેકેનિકલ એન્જિનિયરનો બહુ મોટો રોલ છે, બહુ કન્ટ્રીબ્યુશન છે. અને એના અલગ અલગ ટાઈપના કેવી રીતના એપ્લિકેશન હોય છે એનું ડિસ્કશન આપણે કરિયર પ્રેઝન્ટેશનમાં કરીએ. હું મારી પહેલી સ્લાઇડ શેર કરું છું. એની અંદર તમે જોશો કે when we talk about the global development અત્યારે કે ટોટલ 17 સબ્જેક્ટ મેટર પર થઈ રહી છે. સૌથી પહેલું છે આ ગ્લોબલ વિઝન છે એઝ અ હ્યુમેનિટી, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ કે છે SDG 2020. એમાં ફોર એક્ઝામ્પલ પહેલું વિઝન છે ગ્લોબલ કમ્યુનિટીનું. કોઈ પણ એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ, મેડિકલ ઇન્સ્ટિટ્યુશન્સ બધાનું કોમન ફોકસ આ છે: નો પોવર્ટી, નો hunger, good health, quality educations, gender equality, clean water and sanitation, renewable energy, good jobs and economic growth, industry innovations. તો આવી રીતના ટોટલ 17 સબ્જેક્ટ છે જેની અંદર ટોટલ ડેવલપમેન્ટ વર્લ્ડ વાઇડ થઈ રહી છે. અને ખુશીની વાત એવી છે કે આ 17 સબ્જેક્ટમાંથી ઘણા બધા સબ્જેક્ટને આપણે લોકલથી લઈને મેટ્રો સુધી આપણે ટચ કરી રહ્યા છે થ્રુ એજ્યુકેશન એન્ડ સ્કિલ એન્હાન્સમેન્ટ. આ સ્લાઇડ ખાલી તમને બેસિક ઇન્ફોર્મેશન આપવા માટે કે આપણે ક્યાં છે અને દુનિયાનો વિઝન ક્યાં છે, એના માટે આપણે દુનિયાના વિઝન સાથે જોડાવા માટે આપણે આ સ્લાઇડ હું બતાવી રહ્યો છું. આપણે કરિયર કેવી રીતના, શું કામ ડેવલપ કરીએ છીએ, આપણું બેસિક ગોલ શું હોય છે કરિયર ડેવલપ કરવા માટે. ઓફકોર્સ અર્નિંગ એન્ડ ગ્રોથ ઇઝ ધ બેસિક થિંગ. પછી આપણે લોંગ, હેપી અને બેટર લાઈફ જોઈએ. લાઈફ તો બધાની હોય છે, પણ એને હેપી અને બેટર કેવી રીતના કરે એ આપણા ઉપર નિર્ભર હોય છે. પછી કન્ટ્રીબ્યુશન ટુ ધ નેશન એન્ડ સોસાયટી. ઘણી વખત એવું થાય છે કે આપણે કન્ટ્રીબ્યુશન કરીએ તો એક સમય
મર્યાદા પછી એવું લાગે છે કે આપણે સમાજ માટે કશું કરીએ, દેશ માટે કશું કરીએ, તો દેટ ઇઝ ઓલ્સો વન પાર્ટ ઓફ કરિયર ડેવલપમેન્ટ. એને મોટિવેશન કહેવાય. આમ બેસિક મોટિવેશન ફેક્ટર છે કે આપણે કરિયર કેવી રીતના શું કામ ડેવલપ કરવું છે. પછી ઓફકોર્સ ઇકોનોમિક સિક્યુરિટી છે. પછી લોકલ એમ્પ્લોયમેન્ટ, તમે એન્ટરપ્રિન્યોર બની જાઓ તો તમે એમ્પ્લોયમેન્ટ પણ આપી શકો છો. એન્ડ ટુ એડ વેલ્યુ ઇન ટુ ધ નેશનલ, તમે રિસર્ચ ટેલેન્ટ હોય, તમે રિસર્ચ કરતા હોય તો તમે નેશનની વેલ્યુ એડિંગ કરતા હોય છે, તો યુ કેન એડ વેલ્યુ ટુ ધ નેશન્સ, તે દેશનું નામ પણ ઊંચું રહે. તો એના માટે આપણે કરિયર ડેવલપ કરી રહ્યા છે, કરતા હોય છે. હવે કરિયર ડેવલપ કરવા માટે શું જોઈએ? બેસિક વસ્તુ છે તમારું નોલેજ, પણ એનાથી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એટીટ્યુડ. તમારા પાસે નોલેજ એ આપણે એકેડેમિક્સ થી આવે છે, એટીટ્યુડ ઇઝ વિધિન યોર સેલ્ફ. બંનેનું કોમ્બિનેશન તમે કરો તો એનું વિન વિન સિચ્યુએશન તૈયાર થાય છે એન્ડ યોર કરિયર બીકમ્સ એક્સલન્ટ. અત્યારે તમે જોયું છે આપણે COVID-19 ના લીધે ઘણી બધી ચેલેન્જીસ કર્યું છે, અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એ આપણે વિઝન પણ ડિક્લેર કર્યું છે દેટ લોકલ ઇઝ વોકલ. એટલે પેલા માઇગ્રેશન નો ઇશ્યુ હતો, ઇન્ટરેસ્ટ કન્ટ્રી, લેટ્સ સે કોન્ટિનેન્ટ, એટલે ગ્લોબલ માઇગ્રેશન ની હું વાત કરતો હતો. ઇન્ડિયામાંથી યુએસ માં ગયા, ઇન્ડિયામાંથી કેનેડામાં ગયા, ઇન્ડિયામાંથી જાપાન ગયા, ઓસ્ટ્રેલિયા ગયા. હવે વિધિન ઇન્ડિયા ઓલ્સો લોકલ વોકલ નો બહુ મોટો કન્ટ્રીબ્યુશન છે. એની કરતા લોકલ આપણે સ્કિલ લેવલ એન્હાન્સ કરવું બહુ જરૂરી છે. ઘણી બધી વખતે આપણે જો પણ સ્કિલ જોઈતા હોય તો એ સ્કિલ લેવલ આપણે પોતે ડેવલપ કરીએ લોકલ લેવલ પર, તો આપણે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી, કરિયર ઓપોર્ચ્યુનિટી બહુ વધારે છે. એટલે લોકલ અને વોકલ અને એના ઉપર ફોકસ કરવો બહુ જરૂરી છે કે કઈ ઇન્ડસ્ટ્રી આપણા વિસ્તારમાં છે, કયા વેરિયસ ઇન્સ્ટિટ્યૂટ આપણા વિસ્તારમાં છે, અને ઇન્ડસ્ટ્રી અને ઇન્સ્ટિટ્યૂટ કેવી રીતના જોડાયેલા છે, સો દેટ ઇન્ડસ્ટ્રીની રિક્વાયરમેન્ટ આપણા ઇન્સ્ટિટ્યૂટ તરફથી પૂરી થાય છે. અને એના માટે ઇન્સ્ટિટ્યૂટમાં ખાસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એડિશનલ જોઈએ છે, કારણ કે એકેડેમિક કોર્સ કરતા તમારે સ્પેશિયલ સ્કિલ ડેવલપ કરવું છે, એના માટે તમારે ડેડિકેટેડ ટ્રેનિંગ અને સ્પેશિયલ ટ્રેનિંગ આપવું પડે છે. સો ઇન્સ્ટિટ્યૂટ પ્લેઝ અ વેરી વાઇટલ રોલ ઇન કરિયર ડેવલપમેન્ટ એઝ અ પાર્ટ ઓફ ઇટ. હું નેક્સ્ટ સ્લાઇડમાં જઈશ. આપણે કંઈક પણ પ્રોડક્ટ લઈએ તો પ્રોડક્ટમાં બેસિક 5 સ્ટેપ્સ તો હોય જ છે. ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ડિઝાઇન, દેન મેન્યુફેક્ચરિંગ, પછી ઇન્સ્ટોલેશન, કમિશનિંગ ઓર એસેમ્બલી, અને પછી એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ, જેને આપણે સર્વિસ પણ કહે છે, સર્વિસ ડિપાર્ટમેન્ટ. આપણા બધા પાસે લેટ્સ સે 2 વ્હીલર છે, બધાને બાઇસિકલ જોયેલી છે, બધાએ ટ્રેક્ટર જોયેલા છે, એને બધાએ કંઈક ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હોય તો અલગ અલગ જુદા મશીનરી જોયા છે, લેથ મશીન જોયું છે, કોઈ શુગર કેન ફેક્ટરી જોઈએ છે, કોઈ રોલિંગ મિલ જોઈએ છે, કોઈ એક ક્રેન જોઈએ છે. કન્સ્ટ્રક્શન આજકાલ ચાલતું હોય તો તમને ક્રેન બહુ બધી મોટી ક્રેન દેખાય. પેલા જે કોન્ક્રીટ ને બધું હેન્ડલિંગ, મેન હેન્ડલિંગ થતું હતું, અત્યારે એ હેન્ડલિંગ ઇન્સ્ટ્રુમેન્ટ અને ક્રેન વિવિધતાથી થાય છે. તો બધી વસ્તુમાં કોઈ પણ પ્રોડક્ટ હોય એને સૌથી પહેલા ડિઝાઇન કરવું જરૂરી છે. હવે ડિઝાઇન એવો સબ્જેક્ટ છે, એમાંથી મેકેનિકલ એન્જિનિયર નીકળી શકે એવું છે જ નહીં. ઇટ્સ અ બેસિક રિક્વાયરમેન્ટ. પછી મેન્યુફેક્ચરિંગ હોય, એમાં પણ મેકેનિકલ એન્જિનિયરનો બહુ મોટો રોલ આવે છે. બીકોઝ કોઈ પણ પ્રોડક્ટ હોય એ મેટેલિક હોય, નોન મેટેલિક હોય, વુડન હોય, પ્લાસ્ટિક હોય, મોલ્ડિંગ હોય, તો એ બધી વસ્તુમાં મેન્યુફેક્ચરિંગમાં મેકેનિકલ એન્જિનિયરનો રોલ આવે જ છે. પછી ઇન્સ્ટોલેશન, કમિશનિંગ, આપણે ઘણા બધા આપણે એસેમ્બલી શોપ જોયા હોય અથવા વર્કશોપ જોયા હોય, ત્યાં આગળ અલગ અલગ વસ્તુ એકબીજા સાથે સાંધવામાં આવે, એને એસેમ્બલી કહેવાય. તો સાંધવા માટે આપણે નટ બોલ્ટ યુઝ કરીએ છીએ, એના માટે કંઈક સ્પેનર યુઝ કરીએ છીએ. તો આ નાના સ્પેનર થી લઈને મોટા સ્પેનર સુધી પણ તમે આ ઇન્સ્ટોલેશન કમિશનિંગનું, જે મોટા મોટા રિફાઇનરીમાં થાય છે, મોટા કન્ટેનરો તમે રસ્તા ઉપરથી જતા જોયા હશે, મોટા મોટા સ્ટ્રક્ચર તમે ટ્રેલર ઉપર જતા જોયા હશે લાંબા. તો ઘણી વખત આવું થાય કે ઘણું બધું ગામ ભેગું થઈ જાય સૌથી મોટો ટ્રક જાય એટલે. તો મારી બાળપણની ખાલી એક વસ્તુ કહું કે સૌથી મોટો ટ્રક જાય એટલે ટાયરના વ્હીલ ગણવા માટે અમે ટાયરની સાથે સાથે ચાલતા હતા. તો એ વખતે અમારા માટે મસ્તી હતી, પણ અત્યારે જોઈએ છે કે એમાં મેકેનિકલ એન્જિનિયરિંગનું કન્ટ્રીબ્યુશન કેટલું વધારે છે. અને એના પછી એ વસ્તુ બની ગયા પછી એનું એક લાઈફ હોય. કોઈ પણ ગાડી આપણે વાપરીએ 10 વર્ષ, 15 વર્ષ, 25 વર્ષ, આપણે કોઈ ક્રશર લઈએ કે કોઈક શુગરકેન ફેક્ટરી હશે કે અથવા કોઈક મોલ્ડિંગ ફેક્ટરી હશે, એમાં પણ એનું ઓપરેશન કંઈક ખરાબ થાય એટલે ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ એન્જિનિયરિંગની જરૂરત હોય જ છે. તો આ બધું પ્રોડક્ટ સાયકલ છે. તમે રસ્તા ઉપર જતી વખતે જે પહેલી 10 વસ્તુ જોશો, એમાં તમને 4 પેરામીટર ભેગું કરો એટલે તમને તમારો રોલ દેખાશે.
કે આપણું ડિઝાઇનમાં આમાં ક્યાં કરી શકીએ, એના મેન્યુફેક્ચરિંગમાં આપણે શું કરી શકીએ, ઇન્સ્ટોલેશન, કમિશનિંગ, એસેમ્બલીમાં શું કરી શકીએ, અને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ એટલે સર્વિસ બેસિકલી એમાં આપણે શું કરી શકીએ. એમાં બહુ મોટો રોલ છે. અને સર્વિસનો રોલ તો બહુ લાંબો છે, કારણ ડિઝાઇન શોર્ટ ટાઈમમાં થઈ જાય, મેન્યુફેક્ચરિંગ શોર્ટ ટાઈમમાં થઈ જાય, ઇન્સ્ટોલેશન કમિશનિંગ તમારું શોર્ટ ટાઈમમાં થઈ જાય, પણ ઓપરેશન મેન્ટેનન્સ બહુ લાંબુ ચાલે, તેમાં બહુ સ્કિલની જરૂરત હોય છે. આ બધી પ્રોડક્ટ સાયકલ છે. હવે આપણે અલગ અલગ ઇન્ડસ્ટ્રી વિસ્તારની આપણે વાત કરીએ તો ઇન્ડસ્ટ્રીયલ ડિપાર્ટમેન્ટ કેવા હોય છે. કોઈ પણ કંપનીમાં તમે જાઓ, મોટા મોટા તમે કોઈ કંપનીના નામ લેશો કે L&T હોય, અલ્સ્ટોમ, ABB, સિમેન્સ કે લોકલ લેવલ પર ગમે તે ઇન્ડસ્ટ્રી હોય, તો એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ડિપાર્ટમેન્ટ એટલે ક્રિટિકલ ડિપાર્ટમેન્ટ હોય જ છે. ઘણા બધા ડિપાર્ટમેન્ટ કદાચ આમાંથી મિસિંગ હશે, પણ અમારો ફોકસ હું આમાં લેવા માંગુ છું કે ડિઝાઇન ડિપાર્ટમેન્ટ છે, જ્યાં આગળ ઘણા બધા વિવિધ સોફ્ટવેર યુઝ કરીને આપણે એકેડેમિક્સમાં મેન્યુઅલ કેલ્ક્યુલેશન થી બનતા છે, પણ આજની તારીખમાં ઘણા બધા સોફ્ટવેર આવી ગયા છે, એમાંથી તમારી ડિઝાઇન એક્સલન્સ થઈ શકો. જેવું કે પછી AutoCAD ડ્રાફ્ટિંગ સોફ્ટવેર છે, પછી પ્રો એન્જિનિયરિંગ ઇઝ યોર એનાલિસિસ સોફ્ટવેર, NCS ઇઝ યોર સ્ટ્રેસ એનાલિસિસ સોફ્ટવેર. આવા ઘણા બધા ઓટોમેટેડ સોફ્ટવેર છે જેમાં આપણે ડિઝાઇનનું કરિયર કરી શકીએ છીએ, જેમાં એક્સ્ટ્રા બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હોય, જેને કેલ્ક્યુલેશન્સ, મટીરિયલ સાયન્સ આ બધી વસ્તુની બહુ ખબર હોય, એ લોકો ડિઝાઇનમાં સારું કરિયર કરી શકે છે. એમાં મેન્ટલ ઇફર્ટ્સ વધારે હોય, ફિઝિકલ ઇફર્ટ્સ ઓછું હોય. સેમ થિંગ પ્રોક્યોરમેન્ટ કે પરચેસ હોય. હવે કઈ વસ્તુ તમને પરચેસ કરવા જવી છે, આપણે ડોમેસ્ટિક એક્ઝામ્પલમાં પણ જઈએ તો આપણે ફોર એક્ઝામ્પલ કોઈ પણ પાઇપ લેવો છે, આપણે ખબર નથી રહેતો કે પાઇપ કયા મટીરિયલનો બનેલો છે, કયા ટેકનિકલ સ્પેસિફિકેશન છે, લાંબો ચાલશે નહીં ચાલશે. પણ પ્રોક્યોરમેન્ટ પરચેસ એક એવું ડિપાર્ટમેન્ટ છે જ્યાં તમને ખબર પડશે કે તમને બેસિક પ્રોડક્ટનું નોલેજ હોવું બહુ જરૂરી છે, કે આ વસ્તુ આટલા દિવસ ટકે આવી મેન્યુફેક્ચરિંગ થઈ છે. સો પ્રોક્યોરમેન્ટ પરચેસ ઇઝ વન ઓફ ધ લાર્જ ફંક્શન, જેને ટેકનો કમર્શિયલ સેન્સ હોય, આ વસ્તુ પ્રોક્યોરમેન્ટમાં આપણે કામ કરી શકીએ મિકેનિકલ. પછી પ્રોડક્શન મેન્યુફેક્ચરિંગ, જેને ટૂલ રૂમ, લેથ મશીન અથવા હાથ કાળા કરવાનું બહુ ભાવતું હોય કે ભાઈ મારો બકો મારી ગાડીની સર્વિસિંગ ઘરે જ કરી લઈએ છે, લેથ મશીનમાં આવું કરી નાખે છે, પેલો પ્રોડક્ટ બનાવી લાવે છે. તો આવી સાદી વસ્તુમાં પ્રોડક્શન મેન્યુફેક્ચરિંગમાં બહુ ઇન્ટરેસ્ટ હોય અને બહુ બધા ઇનોવેશન એમાં થાય છે. નાના ગામથી લઈને ઊંચા મેટ્રો સુધી, ઇન્ટરનેશનલ લેવલ સુધી ઘણા બધા પ્રોડક્શન મેન્યુફેક્ચરિંગમાં કરિયર બનાવેલું છે. ક્વોલિટી એશ્યોરન્સ એટલે ઇન્સ્પેક્શન, ટેસ્ટિંગ. ઘણી બધી વસ્તુ આપણે ઇન્સ્પેક્શન કરવાની હોય તો એમાં ખબર પડવી જોઈએ કે શું વસ્તુથી બનેલી છે, શું ડાયમેન્શન છે, કેવી રીતના મેઝર કરીએ છીએ. તો આ ડિપાર્ટમેન્ટનો અલગ અલગ નામો છે. તો દરેક સ્ટુડન્ટની અથવા શું કહેવાય ને કે પાલ્યની જે પણ કેપેબિલિટી હોય એના હિસાબથી આપણું ડિપાર્ટમેન્ટ એ ચૂઝ કરીને એમાં કરિયર બનાવી શકે છે. હિયર વી ઓલ આર ટોકિંગ અબાઉટ મિકેનિકલ એન્જિનિયરિંગ ઓનલી. સો જો પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન છે, તમે ઘણા બધા રિલાયન્સ મોબાઈલના ટાવર જોયા હશે, અથવા ઘણા બધા બ્રિજના સ્ટ્રક્ચર જોયા હશે. એ ક્રેનથી લઈને એકબીજાને જે જોડીએ છે એમાં પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન. હવે પ્રોજેક્ટમાં મિકેનિકલનો રોલ ક્યાં આગળ આવ્યો? આટલું મોટું ક્રેન છે, હવે ક્રેનને ચકાસવાનું, એનું ઓપરેશન જોવાનું, એના લોડ સ્ટ્રેસ જોવાના, એનું મેન્ટેનન્સ કરવાનું, આ બધું પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશનનો બેકવર્ડ ઇન્ટિગ્રેશન પાર્ટ હોય છે. તો આપણે આટલી મોટી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરીએ છીએ એઝ અ મિકેનિકલ એન્જિનિયર. કમિશનિંગ ભલે ઇલેક્ટ્રિકલ સબ્જેક્ટ આપણે લાગે છે, પણ બેસિક મિકેનિકલ પૂરું થાય તો જ કમિશનિંગ ચાલુ થાય. તો વગર મિકેનિકલ કમિશનિંગ પણ અધૂરું હોય છે. એવું ઓપરેશન અને મેન્ટેનન્સ જે પણ વસ્તુ ઇન્ડસ્ટ્રીમાં હોય છે, રોલિંગ મિલ હોય, સ્ટીલ મિલ હોય, એમાં બધી ઓપરેશન મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટમાં આપણે લાંબુ કામ ચાલે છે. અને જો ગયા સ્લાઇડમાં આપણે જોયું કે ઓપરેશન મેન્ટેનન્સનું જે શું કહેવાય ડિપાર્ટમેન્ટ છે લાંબુ ચાલે છે, તો તમને એમાં ડિઝાઇનનું પણ નોલેજ હોવું જોઈએ, પ્રોક્યોરમેન્ટનું પણ નોલેજ હોવું જોઈએ, વર્કિંગ વોરંટીનું પણ નોલેજ હોવું જોઈએ, અને ટેકનિકલ ટ્રબલ શૂટિંગનું પણ નોલેજ હોવું જોઈએ. સ્ટોર્સ છે, સપ્લાય ચેન ડિપાર્ટમેન્ટ છે, પછી માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ છે. કોઈ પણ વસ્તુ તમે વેચવા જાઓ તો તમે પ્રોડક્ટની ઇન્ફોર્મેશન હોવી જરૂરી છે. તમે પોતે એન્જિનિયર હોય તો જ તમે ટેકનિકલ વસ્તુનું માર્કેટિંગ કરી શકશો. ઘણા બધા લોકોનું કન્વિન્સિંગ સ્કિલ હોય છે, તો ટેકનિકલ બનીને માર્કેટિંગમાં પણ ડેવલપ કરી શકીએ છીએ કરિયર. ટ્રેડિંગ છે, ફોર એક્ઝામ્પલ કોઈ પણ ઇક્વિપમેન્ટ આપણે ટ્રેડિંગ કરતા હોય, એ વસ્તુ ટ્રેડિંગ માટે પણ આપણે બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નોલેજ હોવું જોઈએ. એકેડેમિક છે, તમે પછી ઇન્સ્ટિટ્યુશનમાં કરિયર બનાવી શકો, એકેડેમિકમાં કરિયર બનાવી શકો, તમે સ્કિલ સેન્ટર ખોલી શકો છો નવા છોકરાઓ માટે. તો આ બધા અલગ અલગ ઇન્ડસ્ટ્રીના ડિપાર્ટમેન્ટ છે. તો હું ઇન્ડસ્ટ્રીનું ટાઈપ કહું, ફોર એક્ઝામ્પલ કે ઓઇલ એન્ડ ગેસ પાવર રિફાઇનરીઝ, અને જામનગરથી લઈને આપણે ભરૂચ, સુરત સુધી ઘણા બધા ઓઇલ એન્ડ ગેસ પાવર પ્લાન્ટ છે. પછી શુગર કેન ઇન્ડસ્ટ્રી છે. શુગર કેન ઇન્ડસ્ટ્રી ઇઝ બેસિકલી અ મિકેનિકલ ઇન્ડસ્ટ્રી.
પછી કોઈ પણ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરિંગ, તમે રસ્તા ઉપર જેસીબી જોતા હો, તમે રસ્તા ઉપર કોઈ પણ ઇક્વિપમેન્ટ જોતા હો, તો એ ઇક્વિપમેન્ટ આપણે જે યુઝ કરીએ છીએ, એપ્લિકેશન કરીએ છીએ, એ બધું ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરિંગમાં તમારા આ બધા જ ડિપાર્ટમેન્ટ એપ્લિકેબલ થાય છે, ડિઝાઇન થી લઈને એકેડેમિક સુધી. પછી ઓટોમોબાઈલ સેક્ટર બધાને લગભગ ખબર જ છે. પાવર પ્લાન્ટ, એમાં ટર્બાઇન આવી ગયું, સ્ટીમ ટર્બાઇન, ગેસ ટર્બાઇન, હાઇડ્રો ટર્બાઇન, બધી જાતનું ટર્બાઇન અને હેવી આવી જાય છે. હેવી ફેબ્રિકેશન, હેવી ફેબ્રિકેશન એટલે સ્ટ્રક્ચરમાં તમે ઘણી બધા મિકેનિકલ બધા મોટા ટાવર જુઓ છો, ઘણી બધી વખત આપણે એનું આઈ બીમ જુઓ છો, જે ઇન્ડસ્ટ્રીના શેડ બનેલા હોય છે, એનું પ્રી એન્જિનિયરિંગ બિલ્ડિંગ કહેવાય, એ પણ મિકેનિકલ એન્જિનિયરથી સ્ટ્રક્ચરલી ડિઝાઇન કરેલી હોય છે. એ પ્રી એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં પણ બિલ્ડિંગમાં પણ ડિઝાઇનથી લઈને ટ્રેડિંગ સુધી બધી જ ડિપાર્ટમેન્ટ અવેલેબલ હોય છે. તમે સ્પેસ રિસર્ચ કે આ બધા કોઈ વસ્તુ કરવા માંગતા હોય એમાં પણ મિકેનિકલ એન્જિનિયરનો બહુ સહભાગ છે. મને ખબર છે કે બધાએ મિશન મંગલ મૂવી જોયો હશે. તમારે એન્જિનિયરિંગનું ટ્રુ કન્ટ્રીબ્યુશન જોવાનું હોય તો કોઈ જોયું ના હોય તો મિશન મંગલ મૂવી હમખાસ જોજે, તમને ખબર પડશે કે ડોમેન સ્ટ્રેન્થ શું હોય છે. પછી સ્ટ્રક્ચરલ ડિઝાઇન, પછી પબ્લિક સેક્ટર કંપનીઝ, અલગ અલગ કંપની છે પબ્લિક સેક્ટરની, એની અંદર પણ મિકેનિકલ રોલનો એન્જિનિયરનો કાફી ઘણો રોલ હોય છે. પછી એમએસએમઈ સેક્ટર્સ, તો એમાંથી આપણે એવું કહેવા માંગીએ છીએ કે બેસિક જે એન્જિનિયરિંગ બ્રાન્ચીસ છે, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ અને સિવિલ, તો મિકેનિકલ ઇઝ સચ અ ફંડામેન્ટલ બ્રાન્ચ કે એ બેસિકને કોઈ સબસ્ટિટ્યુટ નથી અત્યાર સુધી. ઘણી બધી બ્રાન્ચો આવીને ઓપન થઈને ક્લોઝ પણ થઈ ગઈ હશે, બટ અને એડવાન્સ પણ થઈ હશે, પણ મિકેનિકલ એવી બ્રાન્ચ છે કે એ હજુ સુધી સસ્ટેન કરે છે અને એમાં જ એક્સલન્સ છે. દેટ ઇઝ વોટ આઈ વોન્ટ ટુ સે, એક્સલન્સ ઇઝ ઇન બેસિક્સ. જે બેસિક વસ્તુ કરીએ એને બધું એડવાન્સ એડોપ્ટ કરતા ફાવે છે, પણ તમને એડવાન્સ એડોપ્ટ કરતા પછી બેસિક કરતા નથી ફાવતું. એ બહુ ડેન્જરસ. યુ ટર્ન એટલે રિવર્સ ચાલવાનું, આગળ ચાલવાનું બહુ સોપું હોય છે. આગળ તમે રનિંગ કરી શકો 10 km/h ના સ્પીડથી, પણ તમને રિવર્સ ગિયરમાં ચાલવા કહો કે રનિંગ કરવા કહો એ નહીં ફાવે. ઇટ્સ અ બેસિક લો ઓફ નેચર. સો એવરીવેર આપણે બેસિકમાં નોલેજ આપણે ટ્રાય કરી કોમ્પિટન્સી ડેવલપ કરી લઈએ તો એડવાન્સ કરવું બહુ ઇઝી છે. ફાઉન્ડેશન નહીં હોય તો બિલ્ડિંગ નહીં બને, વગર ફાઉન્ડેશનની બિલ્ડિંગ કોઈ જોઈ નથી. તો એવી રીતના these are the basic electrical mechanical things which can be done. હું એકદમ સિમ્પલ એક્ઝામ્પલ કહું છું કે કોઈક પણ પ્રોસેસ હોય, હવે નેક્સ્ટ સ્લાઇડ છે, કોઈક પણ પ્રોસેસ છે, ડિઝાઇન, મેન્યુફેક્ચરિંગ, ઇન્સ્ટોલેશન, ઓપરેશન, કોઈ પણ મશીનરી તમે જોશો તો એની સાથે તમારું મિકેનિકલ એન્જિનિયર જોડાયેલું હોય છે, પણ એમાંથી કોઈક ઇલેક્ટ્રિકલ સિગ્નલ મળશે, એને મોટર લાગશે, એને કોઈ સેન્સર લાગશે, એ સેન્સરનું કોઈ આઉટપુટ ક્યાંક કમ્પ્યુટર મેઝર કરશે, કોઈ સોફ્ટવેર મેઝર કરશે. તો દરેક વસ્તુનું ઇનપુટ આઉટપુટ પ્રોસેસ હોય છે અને ફીડબેક મિકેનિઝમ હોય છે. આ બધી વસ્તુમાં બેસિક રોલ મિકેનિકલ એન્જિનિયરિંગનો. સેન્સર કે ઇલેક્ટ્રિકલ સિસ્ટમ તમને કહેશે કે ફોલ્ટ છે, પણ બેસિક ફોલ્ટ તમને ઇલેક્ટ્રિકલ અથવા મિકેનિકલના બેસિકથી જ શોધવો પડશે તો આપણે ફોલ્ટ મળશે. અધરવાઇઝ કોઈ પણ ઓટોમેશન હોય પણ બેસિક આપણે સમજવું જ પડે. એના માટે તમે ઘણી બધી ઇન્ડસ્ટ્રી તમે જોઈ હોય, આઈ વોઝ ટોકિંગ અબાઉટ ધ મલ્ટીટાસ્કિંગ. હવે નવી મોટી સોફ્ટવેર કંપનીઓ શું કરે છે કે ફોર એક્ઝામ્પલ મારે કોઈક સોફ્ટવેર ડેવલપ કરવું છે, તો સોફ્ટવેર ડેવલપ કરવા માટે હું કમ્પ્યુટર એન્જિનિયર અથવા આઈટી એન્જિનિયર હું રિક્રુટ કર્યું તો એને બધી એન્જિનિયરિંગ બનાવવી પડે છે કે મિકેનિકલ એન્જિનિયરિંગ એને આખું બનાવવું પડશે તો એ કંઈક તો પ્રોડક્ટ બનાવી શકશે કે મિકેનિકલ એન્જિનિયરિંગ માટે સોફ્ટવેર બનાવી શકશે. પણ આજનું જે કલ્ચર છે ઇટ્સ અ ડિસ્કોપિંગ કલ્ચર. એટલે મિકેનિકલનો બેસિક એન્જિનિયર હોય એને મિકેનિકલની બધી વસ્તુ ખબર છે, એને આપણે એક જ પ્રોગ્રામિંગ શીખાડી દઈએ તો એ ઘણા બધા પ્રોડક્ટના સોફ્ટવેર ડેવલપ કરી શકે, બરાબર. પણ સોફ્ટવેર એન્જિનિયર હોય તો એને બધી એન્જિનિયરિંગ શીખવાડવી બહુ અઘરી છે પાછી, અને એના પછી ફંડામેન્ટલ સમજ ખબર નહીં પડે. તો એટલે બેસિક જે શીખીને પછી એડવાન્સ, એટલે સોફ્ટવેર એન્જિનિયરિંગ ઇઝ એન એડવાન્સ સબ્જેક્ટ. તો તમે બેસિક શીખીને એડવાન્સમાં જાઓ તો તમારે બહુ વધારે કરિયર ડોર ઓપન થશે. પણ સોફ્ટવેર શીખીને બધા એન્જિનિયરિંગ તમે શીખી ના શકો. પછી ઇન્ડસ્ટ્રીની અંદર ઇકોનોમિક સ્લોડાઉન આવે છે 5 વર્ષ પછી, 10 વર્ષ પછી, 15 વર્ષ પછી. ઘણી બધી વખતે સોફ્ટવેરમાં તમે જોશો કંપનીમાં મુબલક રિક્રુટમેન્ટ થાય છે, પણ મુબલક તારીખ એમાં શું કે લે ઓફ પણ થાય છે. પણ તમારા પાસે બેસિક હોય તો તમે એડવાન્સ કામ કરી પાછા બેસિક પર આવી શકો છો અને બેસિક પાછું 0 થી કામ ચાલુ કરી શકો છો. પણ કમ્પ્યુટર વાળો હોય તો કમ્પ્યુટરને કમ્પ્યુટર જ જોઈશે, એ સોફ્ટવેર ડેવલપ કરવાનું જ જોઈશે. એવી રીતના તમે દરેક ઇન્ડસ્ટ્રીમાં આપણે એનું કન્ટ્રીબ્યુશન કરી શકીએ છીએ. અને મિકેનિકલ એન્જિનિયરિંગ એ એક ઇન્ડસ્ટ્રી નથી કે જ્યાં મિકેનિકલ ઇન્ડસ્ટ્રી વગર ચાલે છે.
ઇવન સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી, દુનિયામાં કોઈ ઇન્ડસ્ટ્રી નથી જ્યાં આગળ મેકેનિકલ એન્જિનિયર, ઇવન ક્રિકેટમાં પણ મેકેનિકલ એન્જિનિયર છે, એ તમને બધાને ખબર જ છે. અનિલ કુંબલે છે ફોર એક્ઝામ્પલ, તો બધા એન્જિનિયર જ છે એમાં પણ. હવે આપણું કન્ટ્રીબ્યુશન શું હોય છે કે એન્જિનિયરનું બેસિક કન્ટ્રીબ્યુશન, આપણે કોઈ પણ પ્રોબ્લેમ હોય એને કન્ફર્મ કરીએ છીએ, આપણે એનો પ્રોગ્રામ ડિલિવર કરીએ છીએ, એનું વેલિડેશન આપણે કરીએ છીએ. સો આ બધી વસ્તુ આપણે એન્જિનિયરિંગ એટીટ્યુડ એન્ડ નોલેજ તરીકે આપણે બધું કવર કરી શકીએ છીએ. પણ તમે સોફ્ટવેર વાળા બેસિક કોર એન્જિનિયરિંગમાં આવીને એક્સલન્સ નથી કરી શકતા, પણ કોર એન્જિનિયરિંગ વાળા સોફ્ટવેરમાં જઈને એક્સલન્સ કરી શકીએ છીએ. સો ઇટ્સ અ પ્રોસેસ ઓફ અ ન્યૂ જનરેશન. ન્યૂ જનરેશનમાં હવે તમે જોશો કે ગલી મોટી જૂની કંપનીઓ આવે છે, નવી કંપની આવે છે, નવી કંપનીઓની અંદર they are adopting multi skill. They don't see a basic qualification, they see what is your skill અને વે ફોરવર્ડ, આગળ શું કરવાનું છે. બેસિક તો શીખી ગયા છે, એનાથી આગળ તમારી ડાયરેક્શન કેવી છે એ જોવા માંડે છે. તમે બેસિક શીખો, એડવાન્સ શીખવા મળશે. એડવાન્સ શીખીને પાછા બેસિક્સ પર બહુ ત્રાસ થાય છે, because there is something called as a basic struggle and then advanced struggle. Advanced struggle તમે કરી ના શકો જ્યાં સુધી તમે બેસિક સ્ટ્રગલ ક્રોસ ના કરો. અને એવરી ફેમિલી, દરેક ફેમિલીની અંદર ગ્રેન્ડફાધર હોય છે, ફાધર હોય છે, સન હોય છે, પણ આપણે એ બધું જોડાઈએ અને એવરી ફાધર હેઝ અ એક્સપેક્ટેશન કે મારો સન મારા જેટલો બેસિક સ્ટ્રગલ ના કરે, એ ભલે સ્ટ્રગલ કરે પણ એડવાન્સ હોવો જોઈએ, બેસિક ના હોવો જોઈએ. એટલે દરેક ફાધરની એક મોરલ રિસ્પોન્સિબિલિટી હોય છે કે સનને બધું બેસિક શીખવાડે છે, અને એડવાન્સ પછી સન પોતે બની લેશે. આપણે એને કેપેબલ બનાવીએ, એ કેપેબલ બની ગયો પછી જાતે કરી લેશે. તો એવું જ આ એન્જિનિયરિંગનું છે, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ અને સિવિલનું, ખાસ કરીને મિકેનિકલનું, કે બ્રહ્મા વિષ્ણુ મહેશમાંથી તમે બેસિક શીખી લો તો તમે આગળ જાતે જ એડવાન્સ થઈ જશો. સો દેટ ઇઝ વોટ ઇઝ બેસિક સબસ્ટિટ્યુટ. ઓપરેશન મેન્ટેનન્સમાં પણ આ બધું મટીરિયલ છે, મેથડ છે, મશીન છે, મેન છે. તો આ બધું મેન આવે એટલે સ્કિલ આવ્યું, મટીરિયલ આવ્યું એટલે ટેકનિકલ સ્પેસિફિકેશન, મેથડ આવ્યું એટલે સ્ટાન્ડર્ડાઇઝેશન આવ્યું, મશીન આવ્યું એટલે ઇક્વિપમેન્ટ આવ્યું. આ બધું મેન્ટેનન્સ સાયકલ તો ઘણા બધા ઇન્ડસ્ટ્રી છે જ્યાં એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ, મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ હોય જ છે, અને એમાં મેકેનિકલ એન્જિનિયરની હમખાસ જરૂરિયાત હોય છે. જે દિવસ ફેક્ટરી બંધ હોય એ દિવસ ही मेंटेनेंस इंजीनियर ત્યાં આગળ કામ કરે છે. તો there is maintenance engineer is like a doctor of એટલે ડોક્ટર, આપણે માણસને મશીન ગણીએ તો ડોક્ટર કેવું છે, એવી રીતના દરેક મશીનરીનો ડોક્ટર મેકેનિકલ એન્જિનિયર છે. માં ઘણી બધી સ્કિલો આવે છે કે ભાઈ ક્વોન્ટિટી, યુટિલિટી ઇન્ડેક્સ, પછી ઇન્વેન્ટરી મેનેજમેન્ટના પ્રિન્સિપલ આવે છે, પછી સાયકલ ટાઈમ આવે છે, ટૂલ ડિઝાઇન, ઓટોમેશન, એડવાન્સ ઓટોમેશન, આ બધી વસ્તુ એની અંદર આવી જાય છે. હવે એની અંદર તમે જોશો તો બેસિક ઇન્ડસ્ટ્રીની અંદર આપણે જે કનેક્શન કહેવાય, mechanical engineer is connected with society, mechanical is connected with civil, mechanical engineer is connected with polymer. जो राठौड़ साहेबे કીધેલું કે કેમિકલ ઇન્ડસ્ટ્રી હોય કે મેકેનિકલ પોલિમર ઇન્ડસ્ટ્રી હોય કે પાવર ઇન્ડસ્ટ્રી હોય, જીઓ ટેકનિકલ એટલે સિવિલ એન્જિનિયરિંગ, ટેલિકોમ સેક્ટર સાથે પણ મેકેનિકલ જોડાયેલું છે, આઈ કમ્પ્યુટર સાથે મેકેનિકલ જોડાયેલું છે, ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ મેકેનિકલ જોડાયેલું છે. મેકેનિકલ હોય તો ઇન્સ્ટ્રુમેન્ટ સિગ્નલ આપે, મેકેનિકલ હોય તો ઇલેક્ટ્રિકલ ડ્રાઈવ એને કનેક્ટ થાય અને પછી ઇલેક્ટ્રિકલ પાવર કન્વર્ટ ઇન્ટુ મેકેનિકલ પાવર એન્ડ ધેન રન ધ શો. સેમ લાઈક એન્વાયરમેન્ટમાં પણ મેકેનિકલ એન્જિનિયરનું ખાસું કનેક્ટ હોય છે સોસાયટીમાં. તો દેટ ઇઝ હાઉ મેકેનિકલ એન્જિનિયરિંગ ઇઝ પ્લેસ્ડ ઇન્ટુ ધ હાર્ટ ઓફ બેસિક ટેકનોલોજી. એમાંથી તમને કોઈ સબસ્ટિટ્યુટ નહીં મળશે આ વસ્તુમાં. અને આ વસ્તુ આપણે જોવા જઈએ તો આપણે RNGPIT ઇન્સ્ટિટ્યૂટમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપોઝર અને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ માટે ઘણા બધા એફોર્ટ લઈએ છીએ. હું કંઈક સેમ્પલ ફોટોગ્રાફ તમને બતાવું છું, જ્યાં આગળ સિલેબસમાં, એકેડેમિકમાં વિન્ડ પાવર કે સોલર પાવરમાં આટલું બધું નથી રહેતું, પણ ઇન્સ્ટિટ્યૂટ તરીકે ઘણા બધા એફર્ટ લેવા આવે છે જે સ્ટુડન્ટને ઇન્ડસ્ટ્રીમાં જઈને તાત્કાલિક શું કરવાનું હોય એ ખબર પડી જાય. તો આવા રીતના ફોર એક્ઝામ્પલ વિન્ડ એનર્જી કોર્સ છે. આ તમે નોન ડિસ્ટ્રક્ટ ક્વોલિટી એશ્યોરન્સ હોય તો નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટિંગના બધા અલગ અલગ સેમિનાર, કોન્ફરન્સ અને હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ લીધા છે. એના બધા ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ છે. જ્યાં સુધી તમે ગાડી ચલાવવાનું શીખો નહીં ત્યાં સુધી તમને ખબર નહીં પડે કે ગાડી ચલાવવાનું કેટલું ઈઝી છે. ચલાવવા પહેલા બહુ ડિફિકલ્ટ છે અને શીખવ્યા પછી બહુ ઈઝી લાગે છે. એવી રીતના જ બધા સ્કિલનું પણ હોય છે કે સ્કિલ તમારામાં હોય તો તમને ઈઝી લાગે, પણ એના માટે ફેસિલિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફેકલ્ટી અને ઇન્ડસ્ટ્રીયલ રિલેશન એ બહુ બેલેન્સ કરીએ છીએ આપણું ઇન્સ્ટિટ્યૂટ, RNGPIT ઇન્સ્ટિટ્યૂટ.
અહીંયા તમે જો છો કે સ્ટુડન્ટને પ્રેઝન્ટેશન કે કમ્યુનિકેશન સ્કિલ હોય એનું પણ આપણે ત્યાં આગળ ટ્રેનિંગ આપીએ છીએ કે ભાઈ આ સ્ટુડન્ટ RNGPIT નો સ્ટુડન્ટ જ છે પણ એ પ્રેઝન્ટેશન આપે છે અને બધા ફેકલ્ટીઓને પ્રેઝન્ટેશન આપે છે એમાં તમને ખબર પડે કે ભાઈ આપણે સેમિનાર કોન્ફરન્સ કેવી રીતના આવું છે, માર્કેટિંગ કેવી રીતના કરવું છે. તો આવી રીતના આપણે સ્કિલ બહાર નીકાળી શકીએ, આપણે સ્ટ્રેન્થ આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ. આ એક આપણે કોર્સ કરેલો એનું સેમ્પલ એક્ઝામ્પલ છે આપણે ઇન્સ્ટિટ્યૂટની અંદર. આ બધા ફેકલ્ટી અને એના સહભાગ અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આ બધા ફેકલ્ટીનો બહુ ઇફર્ટ છે એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએટ કરવા અને મેનેજમેન્ટનો બહુ મોટો રોલ છે જેની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે વર્સ્ટ ફ્યુ કરોડ્સ એ લોકોએ ડેવલપ કરેલું છે એના હિસાબથી એ આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરીને બધા સ્ટુડન્ટ માટે એ બનાવેલું છે. તો આ બધું ફેકલ્ટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન એનો બધો રોલ આપણે જોયા પછી એવું લાગે છે કે મિકેનિકલ એન્જિનિયરિંગ ઇઝ સમથિંગ which remains at the core of every technology. અને તમારે મિકેનિકલ એન્જિનિયરિંગ તમારે હોય તો બેસિક સ્ટ્રગલ તમારો પૂરો થઈ જાય અને બેસિક સ્ટ્રગલ એકવાર પૂરો થઈ ગયો એટલે પછી એને વી વર્ક ઓન એડવાન્સ સ્ટ્રગલ. આપણે બેસિક સ્ટ્રગલ કરવાની જરૂરત નથી રહેતી. સર આઈ હોપ આ ઓડિયન્સ ને બધું ક્લિયર છે અને મારા પાસે કોઈક સવાલ પૂછવો હોય કે કોઈ ઓડિયન્સ માંથી સવાલ પૂછવો હોય તો આપણે એમાં કરી શકીએ, મે બી ઇન ક્વેશ્ચન આન્સર સેશન. હેન્ડિંગ ઓવર ટુ આશીષભાઈ એન્ડ રાઠોડ સર વન્સ અગેન. થેન્ક યુ વેરી મચ. Thank you very much, Amit Patel sir. It was a very nice and an informative session. And ખરેખર you touch all the points related with our expectation, even if the viewers' expectation. The conclusion of your session is that ગામડાનો માણસ શું ને, આપણે ગામડેના માણસ છે એટલે આપણો ગામડાનો પેન શું છે, પેરેન્ટના એક્સપેક્ટેશન શું કરી શકીએ છીએ. એટલે we can connect to the mind of the people, what is the expectation from son by a father. ઘણા બધા ફાધર હોય છે કે જેમને ટેક્સટાઇલ મિલમાં કામ કરેલું હોય છે, કે જેના ફાધર ITI હોય છે, જે ફાર્મર હોય છે અને બધું એડવાન્સ પિક્ચર જોઈને એવું લાગે કે મારો સન આવું રીતના કામ કરશે તો બધા ફાધરને એવું જ લાગે છે. પણ દેન બેસિક કરીને એક્સેલન્ટમાં જવું બહુ ઈઝી છે. એના કરતા એક્સેલન્ટની પાછળ લાગો તો બેસિક શીખવા કંઈક ના મળે તમને. નહીં, ખૂબ સાચી વાત કહી સાહેબ તમે. અને તમારો એક્સપિરિયન્સ અને તમારો વ્યૂ જાણીને ખૂબ આનંદ થયો કે મિકેનિકલ એન્જિનિયર કેન વર્ક ઇન એની સ્ટેપ્સ ઓફ પ્રોડક્ટ સાયકલ. એક સોય કે એક કાર બનાવવાના કોઈ પણ સ્ટેજની ઉપર મિકેનિકલ એન્જિનિયર મિકેનિકલ એન્જિનિયર રોલ ઇઝ અ વાઇટલ રોલ. તો જાણીને ખૂબ આનંદ થયો અને ખરેખર વ્યુઅર્સને પણ આનંદ થશે કે ઓપોર્ચ્યુનિટીઝ ઘણી વાસ્ટ છે અને ઘણા બધા વેમાં મિકેનિકલ એન્જિનિયર પોતાની કારકિર્દી બનાવી શકે છે. So thank you very much sir for sharing your views. Now we are having the another expert with us, Dr. D.B. NAIK sir. So NAIK sir, can you hearing us? NAIK sir, તમે અમને સાંભળી શકો છો? Okay. Go ahead. Sir, over to you. આપ આપનો એક્સપિરિયન્સ અને પ્રોગ્રામ રિલેટેડ આપના વ્યુઝ શેર કરશો પ્લીઝ. Over to Dr. D.B. NAIK sir. જરૂર. Thank you very much. Hello. Can you share screen? Myself, Dr. D.B. NAIK, ex-professor training and placement at SVNIT. Hello. Ji sir. Yes, sir. Can you hear me? Continue, sir. Yeah, we Hello. can hear you. Okay. Sir, can you share your screen? Yeah, sir, screen is not visible on my screen. Can you please sir share the screen of your D.B. NAIK sir? Screen is not available. Hello. Sir. Share your screen please. Sir, can you please share the screen of D.B. NAIK sir? તમે ક્વેશ્ચન આન્સર સ્ટાર્ટ કરો. Dr. Rathod sir. Yes. નાયક સર એમની સ્ક્રીન શેર કરી રહ્યા છે. આપનો વ્યૂ જાણવા માંગીશ કે સેશન હતું
share your few words regarding Amit Patel sir session. હા, જે રીતે સરે વાત કરી એ મને એક વસ્તુ બહુ ટચી થઈ ગઈ કે બેસિક નોલેજ કોઈ પણ વ્યક્તિમાં હોવું જોઈએ. જ્યારે તમે ટેકનિકલ નોલેજ લો છો ત્યારે બેસિક નોલેજ હોવું બહુ જરૂરી છે. અને તમે બેસિક નોલેજ લીધા વગર તમે સીધા ડાયરેક્ટ એપ્લિકેશન પર પહોંચી જાઓ તો એ એપ્લિકેશન પર તમે સક્સેસ જઈ શકતા નથી. એટલે કોઈ પણ એપ્લિકેશન સોફ્ટવેરના કોઈ પણ સોફ્ટવેર હોય એમાં તમે કદાચ માસ્ટરી મેળવો પણ જો તમારી પાસે બેસિક નોલેજ નથી તો તમે કશું કરી શકતા નથી. એટલે તમે જો સોફ્ટવેર કોઈ પ્રોગ્રામિંગમાં કે પ્રોગ્રામ ડેવલપ કરવામાં પણ ઇન્ટરેસ્ટેડ હો એ પછી ભલે મેકેનિકલ રિલેટેડ હોય કે કેમિકલ રિલેટેડ હોય કે સિવિલ રિલેટેડ હોય પણ બેસિક નોલેજ હોવું બહુ જ જરૂરી છે. જો બેસિક નોલેજ હોય ને બેસિક ફંડામેન્ટલ હોય તો જ તમે એમાં ડેવલપ કરી શકો છો. ઉપરાંત તમે એમાં કામ પણ કરી શકો છો અને ઇફેક્ટિવલી કામ કરી શકો છો. અધરવાઇઝ તમારી પાસે બેસિક નોલેજ ન હોય અને ફક્ત પ્રોગ્રામિંગ જ જાણતા હો તો તમારે બીજાનો સપોર્ટ લેવો પડે છે. એટલા માટે ખાસ મને એ વસ્તુ બહુ ગમી કે તમારી પાસે બેસિક નોલેજ હોવું બહુ જ જરૂરી છે, બેસિક બ્રાન્ચનું નોલેજ. અને બીજું કે સરે એ પણ વસ્તુ જોયું કે સિવિલ, ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ બ્રહ્મા વિષ્ણુ મહેશ સાથે તમે સરખાવી શકો. એટલે કે જે આ સૃષ્ટિનું સર્જન કરનારા છે, ચલાવનારા છે, એ રીતે જો આ ટેકનિકલ દુનિયાને તમે જોઈ શકો કે જો ટેકનિકલ દુનિયાને કોઈ ચલાવી શકતા હોય તો આ બ્રહ્મા વિષ્ણુ મહેશ જ છે. એટલે આ 3 બ્રાન્ચ છે જે મેન. અને હું એ પણ કહીશ કે ઇલેક્ટ્રિકલની અંદર જે કાંઈ ડે બાય ડે ઇન્વેન્શન થતું ગયું જે રીતે ઇલેક્ટ્રોનિક સાયન્સનો જન્મ થયો તો એમાંથી જ માઇક્રો પ્રોસેસર છે, નીચે બધા જ કમ્પોનન્ટ છે એનું ડેવલપમેન્ટ થયું. એટલા માટે જ કોમ્પ્યુટર ડેવલપ થયા. કોમ્પ્યુટર આવ્યા જ નથી કે ત્યાંથી જે રીતે ઇલેક્ટ્રિકલ ડેવલપમેન્ટ થતું ગયું છે. આજે આપણે જબરદસ્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈ શકીએ છીએ કે ચાઇનામાં આવે છે કે બીજે કોઈ વર્લ્ડની અંદર આ ટાઈપનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. તો એ સિવિલ એન્જિનિયરિંગની જે કંઈ પ્રોગ્રેસ છે એના આધારે જ આ બધું શક્ય બનેલું છે. અને એ બધાને સપોર્ટ કરવા માટે કે અથવા એ બધાને આગળ લઈ જવા માટે મેકેનિકલ એન્જિનિયર મેં જેમ શરૂઆતમાં પણ કીધું કે મેકેનિકલ એન્જિનિયરની ખૂબ જરૂરત પડે છે કે એના સંસાધનો એના એન્જિનિયરો એ હોવા જરૂરી જ છે. એ હોય તો જ આ બધી વસ્તુને સપોર્ટ મળી જાય. ખૂબ સરસ સાહેબ. અમિત સર, એક ક્વેશ્ચન છે મારો તમને. બેસિકલી છેલ્લા મહિનામાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગવર્મેન્ટ દ્વારા MSMEની જે વ્યાખ્યા છે તેમાં ઘણો મોટો ચેન્જીસ કરવામાં આવ્યો અને એમના જે ટર્નઓવર હતા તેને પણ મેક્સિમાઇઝ કરવામાં આવ્યા. અને એમનું માનવું એવું છે કે મોટાભાગની ઇન્ડસ્ટ્રીઓ MSME સેક્ટરના અંડરમાં આવે તો મેક્સિમમ લાભ ઇન્ડસ્ટ્રીઝને થઈ શકે. તો MSMEનું બદલાયેલું વલણ, ત્યારબાદ MNCs જે આજે ઘણું બધું મોટું એક્સપાન્શન્સ કરી રહી છે પોતાના એક્ઝિસ્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર, અને ઘણા બધા નંબર ઓફ કન્સલ્ટન્ટ્સ આજે બહુ બ્યુટિફુલી કામ કરી રહ્યા છે સોસાયટી માટે, ઇવન નેશન માટે. તો એમાં મિકેનિકલ એન્જિનિયર્સ પોતાનું ફ્યુચર કઈ રીતે બનાવી શકશે? કેન યુ ફોકસ ઓન ધીઝ આસ્પેક્ટ સર? કારણ કે સુરતમાં આપણે વાપીથી તાપી કહીએ તો આખા સાઉથ ગુજરાતના બેલ્ટમાં લગભગ લાખોની સંખ્યામાં MSMEs છે સાહેબ. કરેક્ટ. ના, ઇનફેક્ટ હું મારું એક્ઝામ્પલ કહું કે આપણે પેલા બિઝનેસ સેન્ટર માટે આપણે મુંબઈ ગયા હતા, મેટ્રોમાં ગયા હતા, અને એના પછી કેટેગરી A ટાઉન મૂકીને આપણે કેટેગરી B ટાઉનમાં શિફ્ટ થઈ ગયા છે. અને એના માટે અત્યારનો જે સમય ચાલે છે એ બેસિકલી બધાની દોડ શહેર બાજુ છે. પણ 10 વર્ષ પછીનો સમય જે આવશે એ શહેર પાસેથી પાછા ગામડામાં જ આવશે. ઓકે, હવે જે બેકવર્ડ ઇન્ટિગ્રેશન આપણે કહીએ છીએ એની અંદર MSME સેક્ટરનો બહુ મોટો રોલ છે. હવે એનામાં એક્ઝામ્પલ તમે કરવું કે કોઈ કંપની છે, પેલા MSME સેક્ટરમાં એના ડેફિનેશનમાં એની જે ટોટલ ટર્નઓવરની ડેફિનેશન હતી એ કંઈક 25 લાખ સુધી હતી માઇક્રો સ્કેલની. જે સ્મોલની હોતી તો 5 કરોડ સુધી હતી અને મીડિયમ હોતી તો 10 કરોડ સુધી હતી. અત્યારે સ્કેલ છે 25 લાખ વાળો જે ધંધેવાઈ છે, હી કેન ગો અપ ટુ 1 કરોડ ઇન્વેસ્ટમેન્ટ્સ. Okay, so he will be taken and will get more benefit out of micro industries. Small industry 5 કરોડથી એનું જમ્પિંગ તમારું 10 કરોડ સુધી થઈ ગયું છે, અને મીડિયમ ઇન્ડસ્ટ્રીનું જે ટર્નઓવરનું ઇન્વેસ્ટમેન્ટ જમ્પિંગ છે 10 કરોડથી 20 કરોડ સુધી થઈ ગયું છે. એટલે MSME ઇન્ડસ્ટ્રી જે છે એ ઓલમોસ્ટ ડબલ સ્પીડથી ગ્રોથ થવાની છે. હવે ડબલ સ્પીડથી ગ્રોથ થશે તો ડેફિનેટલી એમ્પ્લોયમેન્ટ મળશે.
તો જેટલી બધી MSME નો એક્ઝિસ્ટિંગ વેલ્યુ છે, એટલું વોલ્યુમ છે, એ 5 વર્ષની અંદર ઓલમોસ્ટ ડબલ એમ્પ્લોયમેન્ટ થઈ જશે લોકલ લેવલ ઉપર પણ. ઓકે તો જે ફેક્ટરીમાં તમને 5 મશીન દેખાતા હતા એ મશીનમાં હવે 10-15 મશીન વધારે હશે. 5 અહીંયા લાગતા હતા ત્યાં 15 મશીન લાગશે. એટલે લોકલ એમ્પ્લોયમેન્ટ બહુ વધવાનું છે અને એમાં લોકલ સ્કિલ ફેક્ટર બહુ વધારે કામ કરવાનો છે આ ગવર્મેન્ટના સુવિધાથી. ઓકે થેન્ક યુ વેરી મચ સર. એટલે મીન્સ ગ્રોથ એટલો બધો ફાસ્ટ પણ ના હોય કે કાલે જ આવતા 2 વર્ષમાં જ થઈ શકે, પણ હવે આજે જે છોકરાઓ મિકેનિકલ એન્જિનિયરિંગમાં એડમિશન લેશે એમનું 4 થી 5 વર્ષ પછીનું કેરિયર ખૂબ સારું રહેશે, કારણ કે ઘણી બધી એમ્પલ નંબર્સ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ એમની પાસે અવેલેબલ હશે, હું એવું માનું છું સર. મારે 95માં છે ને કમ્પ્યુટર સાયન્સમાં ને આઈટીમાં મળતું હતું પુના યુનિવર્સિટીમાં, ટોપ મોસ્ટ કોલેજ, પણ મેં એ ધારીને કેટેગરી બી ટાઉનમાં મેકેનિકલ લીધું. એટલે મેકેનિકલમાં બેસિક તમે કરી શકો અને સૌથી વધારે વિઝન તમારું બેસિક એન્ટરપ્રાઇઝનું હોય, એમ્પાવરમેન્ટનું હોય અને પોતાનું વિઝન હોય તો તમે ગમે તે વસ્તુ કરી શકો છો એની અંદર. ઇવન સર વોટ ઇઝ યોર થિંકિંગ અબાઉટ MNCs? આજે મલ્ટીનેશનલ કંપનીઝ પણ ઘણા બધા વેમાં આગળ આવી રહી છે. મલ્ટીનેશનલ કંપનીમાં તો વેલ વર્કિંગ એન્વાયરમેન્ટ હોય છે, ડોમેન એક્સપર્ટીઝ ઓફ ઇલેક્ટ્રિકલ મિકેનિકલ હોય જ છે. સિવિલ ઇઝ એટ ધ ઇનિશિયલ કન્સ્ટ્રક્શન ફેઝમાં હોય છે, પણ સિવિલમાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રી હોય છે. અને મિકેનિકલ ઇન્ડસ્ટ્રીમાં અત્યારે બહુ ચેન્જ ઓવર થવાનો છે. જે બેસિક ટ્રેડિશનલ મિકેનિકલ ઇન્જિનિયર છે એડવાન્સ થવાનું છે. તો એના માટે જે બેસિક વસ્તુ છે, ફોર એક્ઝામ્પલ લેટ્સ સે મેટલ, સ્ટીલ, બેરિંગ, ગિયર્સ, લુબ્રિકેશન્સ, શીટ મેટલ, ફેબ્રિકેશન, વેલ્ડિંગ, NDT, આ બધી વસ્તુ સિલેબસમાં પરમનન્ટ જ રહેશે. એ વસ્તુ કોઈ દિવસ MNC હોય કે MSME કો એમાંથી ખોવાની નથી. આ વસ્તુ બેસિક છે એટલે રહેવાની જ છે. એન્ડ લોટ ઓફ MNCs આર માઇગ્રેટિંગ ટુ ઇન્ડિયા નાઉ બીકોઝ ઓફ ઇન્ડિયા ચાઇના. તો આપણે ઘણો એનો લાભ મળશે. આઈ થિંક હવે સર ઓનલાઈન છે તો આપણે હવે સરના ડાયરેક્શનનો લાભ લઈએ. જી હા, જી હા. ડોક્ટર ડીબી નાયક સર. હેલો નાયક સર. હેલો નાયક સર, તમે સાંભળી શકો છો મને? Yes. Can I start? Sir, yes, sir. Please share your views and experience with us. Okay. હા પૂજા બોલો. Okay. Thank you very much. Hello. I am Dr. DB Naik from ex-Professor SVNIT Surat. I will just introduce myself briefly. 1970માં BVM વલ્લભ વિદ્યાનગરથી સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી BE મિકેનિકલ કરેલું. ત્યાર પછી ત્યાં 4 વર્ષ મેં આસિસ્ટન્ટ લેક્ચરર તરીકે સર્વિસ કરી. ત્યાર પછી મારે સુરત મને સિલેક્ટ કર્યો લેક્ચરર ઇન મિકેનિકલ ડિપાર્ટમેન્ટ. એ વખતે SVR કોલેજ નામ હતું, એન્જિનિયરિંગ કોલેજ REC. અને 74 to 87 સુધી હું લેક્ચરર હતો. અને ત્યાર પછી ઇન બિટવીન જોઈન કરીને તરત મેં ME મિકેનિકલ મોર્નિંગ ક્લાસમાં શરૂ કર્યું હતું. અને 77માં I have completed ME મિકેનિકલ. અને ત્યાર પછી I have started teaching PG also. And 87 to 87ની અંદર મને ME ને લીધે મને APની પોસ્ટ મળી હતી. એટલે આસિસ્ટન્ટ પ્રોફેસર હું 87 થી 99 સુધી રહ્યો. અને ઇન બિટવીન I have started my journey for PhD. અને PhD 90 પછી મેં શરૂ કર્યું હતું. અને 99માં I completed my PhD અંડર ડૉક્ટર AK દવે. અને મારો ટોપિક હતો મેટલ કટિંગ ઓપ્ટિમાઇઝેશન. અને ત્યાર પછી I was given the post, I was selected as Professor TNP after my PhD in 99. અને ત્યાર પછી I had very successful 12 years, the last 12 years of my journey at SVNIT as Professor TNP. And I could see a lot of things with respect to the students and the college and the industries. So I retired in 11 as per the age of 65 from NIT Surat. And after retirement, I was coming to college or visiting the college as visiting professor almost regularly, but only for my subject. After that, in January 2016, I was appointed as advisor TNP, but I was supposed to go partly. અઠવાડિયામાં 2-3 દિવસ હું જાઉં as per the requirement. જ્યારે કંપની આવે ત્યારે હું અચૂક જાઉં અને એની સાથે સત્સંગ કરું. અને now I will talk about mechanical engineering in general. Mechanical engineering, what is mechanical engineering? Mechanical engineering is an engineering discipline that combines physics and mathematics principles with material science,
that is to design, analyze, manufacture and maintenance mechanical systems. It is one of the core branches of engineering. It is one of the oldest and the broadest engineering disciplines. It is one of the most diverse and versatile engineering branch. The role of mechanical engineer is to take product from a very raw material to the marketplace. Mechanical engineers play key roles in wide range of industries. Most of the mechanical engineers have high level of job satisfaction that I have seen in my tenure. The scope of mechanical engineering in India as well as abroad is very, very good. Usual subjects in mechanical engineering, they are heat engines, theory of machine, dynamics of machinery, mechanical vibration, machine design, work study, industrial engineering, operation research, tool engineering, air conditioning and refrigeration, tool design, workshop technology, and so on and so forth. Usual degree that we are giving in mechanical engineering is BE mechanical or BTech mechanical, depending upon the institute. In our college also, after getting SVNIT status, we have changed BE mechanical to BTech mechanical. Most of the students go for the further study after getting BE or BTech, and that is for ME or MTech or MBA, depending upon the institutes and the preference. GATE examination is very important for further studies or the government jobs. And I have seen that my college, most of the students are appearing in third year for GATE exam, and they are also giving the same exam again to improve the percentage so that they can have the good scopes. In industries, there are lots of requirements of mechanical engineers in industries that I have seen. After diploma also, one can go for the degree in terms of PDDC, part-time diploma degree course, and it is possible in many colleges. They get the admission as per the merit. The courses at ME and MTech are so many. I will not go into details. Thermal engineering, aerospace, machine design, CAD/CAM, production engineering, IPED, that is industrial process equipment design, refrigeration, air conditioning, IC engines, and so on and so forth. Now I will share my experience, which I got through my 12 years of experience last as Professor TNP at SVNIT Surat. As I told you, SVR changed to SVNIT in 2002. I have put up 12 plus years in TNP, last 12 years my journey, and I was handling industrial training as well as placement of all the students. The placement was 100% in my tenure, particularly in the later, more than half the portion. I could see various companies, their process of recruitment, the involved students, their efforts, their performance during the recruitment process, and I could learn so many things. There can be two kinds of the programs that I have seen. One is on campus, that means the companies come on the college and then they carry out all the process, or it may be the off campus. They select the students and call them at a particular place. All the involved students are required to be sincere and regular in their studies. They should learn all the subjects sincerely and conceptually. For the student to get a job during the final year through campus is very important and very good and very best. Industrial training is also one of the part. It is called as internship, and most of the students in our case, in third year and the second year, they go for the practical training in summer vacation, and they select any suitable industry and they do summer vacation training. And after the third year, it is advisable to go for them so that they can get benefit in final year. The involved students many times get the PPO. PPO means pre-placement offer. That means based on the training that they undergo, many companies are selecting them beforehand, and then when they complete final year, they have to just join the company. General recruitment process, which I have seen in my tenure in college, they are pre-placement talk. They come and then have PPT. After the PPT, the shortlisted students go for their aptitude test. It can be aptitude test or it may be a technical test. And based on the test, they shortlist the students and go for group discussion. The group discussion would be there with respect to the 10 or 12 students per group. And then they give the topic and the discussion that is being held by the group of the students. Out of that, they select the students. And then shortlisted students through the group discussion will go for the interview. That may be a personal interview and technical interview or the HR interview. And then finally, they give the feedback and give the results. And this is very much exciting moments for the college to see how many students and what students they are getting selected. Now, I will share some of the actual photographs during the campus placement in my tenure so that they can give idea to the common person how the things are going on. This is what is a pre-placement talk by L&T. I am just introducing the personality that is in front of me, and they have come for the placement of the students of various branches for L&T. This is what is Infosys pre-placement talk by a lady.
Like that, there are so many. The written test by Wipro, it is being held in our drawing hall in the past. This is what is a written test by the New Sigma company, Bangalore, in the drawing hall. This is what is online test by MDocs Pune. This is what is a group discussion by SR group, and it is a group of some 12 students or so. The group discussion by Patni, and it is like this: they just hear what the things are going on, what they discuss, and then communication skills and all that they see, and then find out who can be shortlisted and all that. This is what is a personal interview by IOCL, which is one of the PSUs, and this is what is the interview by a Cambay company. Lots of reputed companies have visited our campus for the placement, and a lot of students have got the opportunities. Mechanical students were getting good opportunities and good jobs. Now the past students, they visit our college in the team as VP or executives or so on and so forth, and it is a very pleasant moment for all the students and the staff in the college. The feedback about the performance of all the students that they have already gone for is very excellent from all the companies, and therefore they repeatedly visit the college. The possible companies that we may have is PSU. There are so many PSU they are visiting: BPCL, HPCL, IOCL, NTPC, GAIL, ONGC, BAIL, GNFC, and so on and so forth. There are some private companies like SR, Tata, Bajaj, Elecon, Maruti, and so on. And this is particularly for mechanical. And there are software companies. In my tenure, I used to see the software companies coming in the morning, that coming in the beginning of the year, and then they select maybe 100, 200 students at a time and all that. But we were allowing the students, those who are getting the software job, to go for the core jobs. Important advice from my side: the students who are pursuing 11 and 12, those who are interested in engineering studies, I should advise them that they should be ready to go to join any college, suitable college, in the suitable department or branch, depending upon their talent, depending upon the result, anywhere in India. There should not be the idea that, no, I want to put my student only in Surat or Gujarat or whatever. Similarly, whenever they got jobs through the campus, they should be ready to go anywhere. There should not be any constraint, because the constraints are dangerous. And I have seen in my college that people are ready to go anywhere because students are coming from everywhere. One should be very sincere, regular, and hardworking during their college studies. They should give justice to all the subjects, all the teachers. They should not discard any teacher, because all the teachers are well prepared and they come for them, and they also want to see that your career may be good. This is what is from my side. Thank you very much. Thank you very much, sir, for your kind words related with today's topic. It really covers a lot of things. Mechanical engineer કેટલા બધા વિભાગો સાથે જોડાયેલો છે, અને લગભગ 42 થી 45 જેટલા અલગ-અલગ સેક્ટર્સના સબ્જેક્ટ્સ ભણીને સ્ટુડન્ટ્સ એન્જિનિયરની ડિગ્રી મેળવે છે. તો અમિત સરે જે પ્રમાણે કહ્યું કે પ્રોડક્ટ સાયકલના કોઈ પણ સ્ટેપ્સની ઉપર મિકેનિકલ એન્જિનિયરના સ્ટુડન્ટ્સ કામ કરી શકે, વર્ક કરી શકે. સર, ધ રીઝન બિહાઇન્ડ ધેટ very experienced academician told us કે મિકેનિકલ એન્જિનિયરિંગમાં વિવિધ 45 આપણે સબ્જેક્ટ્સ ભણવાના આવે છે. So that is the beauty of that mechanical engineering. Sir, my next question to the next personality with us, Dr. K.V. Rathod, sir. Sir, can you share your views related with skill-based education? Because Amit Patel sir એમના વક્તવ્યમાં કહ્યું કે એન્જિનિયરિંગની સાથે સાથે 4 વર્ષના એન્જિનિયરિંગ કોર્સની સાથે સાથે જો બાળકો વેલ્યુ એડેડ કોર્સિસ કરે, જો સ્કિલ બેઝ કોર્સિસ કરે, તો એમની વેલ્યુ ઇન્ડસ્ટ્રીઝ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ અલગ હોય છે, અને એમના માટે મેક્સિમમ એમ્પ્લોયેબિલિટી પણ હોય છે. સો સર, પ્લીઝ શેર યોર એક્સપિરિયન્સ વિથ અસ. ગુડ ક્વેશ્ચન કે સ્કિલ બેઝડ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ડિપાર્ટમેન્ટ દ્વારા ચલાવવામાં આવે છે કે કેમ, અને ચલાવવામાં આવતા હોય તો ક્યાં ક્યાં છે. તો મને જણાવતા આનંદ થાય છે કે આરએનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ના મેકેનિકલ વિભાગ દ્વારા અને ખાસ કરીને જે જીટીયુ દ્વારા આપેલ સિલેબસની જરૂરિયાત અનુસાર આ ડિપાર્ટમેન્ટે 21 જેટલી અદ્યતન લેબ બનાવેલી છે, જેમાં વર્કશોપ પણ સામેલ છે. અને વર્કશોપમાં જરૂરિયાત મુજબના બધા જ ફેબ્રિકેશન અને મેન્યુફેક્ચરિંગના સાધનો ઉપરાંત જ્યોતિ મશીન સ્કૂલ્સનું સીએનસી ટ્રેનિંગ સેન્ટર પણ છે, ઇલેક્ટ્રો ડિસ્ચાર્જ મશીન પણ છે, જે નોન કન્વેન્શનલ મશીનની અંદર વપરાય છે.
તદુપરાંત પ્રેસ મશીન ટૂલ્સ પણ આવ્યું છે અને ઘણા બધા ઓટોમેટ પણ છે. આમ બેઝિક મશીનરી તો દરેક કોલેજમાં હોય છે, તો આપણે ત્યાં ઓટોમેટ પણ સામેલ છે. આ ઉપરાંત ઇન્ડસ્ટ્રીની હાલની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને મિકેનિકલ વિભાગ દ્વારા નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટિંગ જે 2017થી ચાલુ કરેલું, ત્યાર પછી ક્રિયો 2013થી ચાલુ કરેલું, હાલમાં સોલિડ વર્ક અને 3D પ્રિન્ટર આ બંનેના કોર્સ કમ્બાઇનલી 2018થી સ્ટાર્ટ કરવામાં આવેલા છે. અમારી પાસે રોબોટિક્સ લેબ પણ છે, 2014થી એ બનાવેલું છે, તથા ગ્રુપો કંપનીનું મશીનિંગ સેન્ટર પણ આવેલું છે કે આજ કોલેજના કેમ્પસની અંદર જે કોમન ફેસિલિટી એન્જિનિયરિંગ સેન્ટર જે ચાલુ થવા જઈ રહ્યું છે એના અનુસંધાનમાં અમે ગ્રુપોનું કોટ કરવાનું મશીન સેન્ટર થઈ રહ્યું છે, એ પણ અમારી પાસે છે. તો આ બધી લેબ્સમાં સ્કિલ ડેવલપમેન્ટના પ્રોગ્રામ તો ચલાવવામાં આવે જ છે, પણ 2019થી વિન્ડમિલ પર પણ ટ્રેનિંગ આપવામાં આવેલ. અને આ બાબતે મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત રાજ્યની તમામ એન્જિનિયરિંગ કોલેજમાં RNGPIT જે માત્ર એવી કોલેજ છે કે જ્યાં મેકેનિકલ એન્જિનિયરિંગની ડિગ્રી સાથે સ્કિલ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે કે જેથી સ્ટુડન્ટ્સનું ઇન્ડસ્ટ્રીમાં ડાયરેક્ટ પ્લેસમેન્ટ થઈ શકે. આ સ્કિલ ડેવલપમેન્ટ લેબોરેટરી ડેવલપ કરવાનું કારણ એ હતું કે ઇન્ડસ્ટ્રી ઇન્સ્ટિટ્યુશન ઇન્ટરેક્શન છે એ વધી શકે. ફક્ત બેઝિક નોલેજ લઈ અને ઇન્ડસ્ટ્રી રેડી થઈ શકતો નથી, એટલા માટે આ બધી લેબ્સનું અહીંયા ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. સાથે સાથે અમે બેઝિક નોલેજની સાથે બેઝિક ટીચિંગની સાથે સ્ટુડન્ટ્સને આ પ્રમાણે અમે તાલીમ પણ આપીએ છીએ. અને આ પ્રોગ્રામની તાલીમ લીધા બાદ તમે જણાવતા આગળ કરશો, હું તમને 2 વર્ષનો દાખલા આપીશ કે 2019માં NDT નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટિંગમાં 12 સ્ટુડન્ટ્સનું હજીરા મેન્યુફેક્ચરિંગ ડિવિઝન ખાતે પ્લેસમેન્ટ થયું હતું. સોલિડ વર્ક્સમાં જે મેં સ્ટાર્ટ જ કરેલું જસ્ટ જે તેઓ નોલેજ પણ નથી આપી શક્યા, એ સમયે પણ 2 વિદ્યાર્થીઓનું એન્જિનિયરિંગ ટેકનિક વડોદરા ખાતે સિલેક્શન થયેલું. તેમજ વિન્ડમિલની ટ્રેનિંગ બાદ 3 વિદ્યાર્થીઓનું UGES વડોદરા ખાતે પ્લેસમેન્ટ થયેલું હતું. એટલે આ બધી વસ્તુનો ફરક પડે છે કે જો આપણે સ્કિલ બેઝડ એજ્યુકેશન આપીએ અને એ ટાઈપની લેબોરેટરી ડેવલપ કરીએ તો સ્ટુડન્ટ્સને નોકરી મેળવવા માટે એ પોતાનો બિઝનેસ પણ સ્ટાર્ટ કરવો હોય તો એ માટે એને ઘણો ફાયદો મળે. ઓકે, સો નાઇસ ઓફ યુ સર, થેન્ક યુ વેરી મચ. આપણા ડિપાર્ટમેન્ટ પાસે કયા કયા સ્કિલ પ્રોગ્રામ્સ ચાલે છે એ તમે જે જણાવ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમિત પટેલ સર, આપના વ્યૂઝ જણાવશો કે સ્કિલ બેઝ એજ્યુકેશન અને સ્કિલ બેઝ જે પ્રોગ્રામ્સ ચાલવે છે જે સ્ટુડન્ટ્સના કરિક્યુલમમાં વેલ્યુ એડ કરે છે, તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી એનું ઇમ્પોર્ટન્સ શું હોઈ શકે અને જે એક્ઝિસ્ટિંગ સ્ટુડન્ટ્સ છે એન્જિનિયરિંગમાં એમણે એમાં શું કાળજી રાખવા જેવી છે અને શું આનો લાભ સ્ટુડન્ટ્સે લેવો જોઈએ? See, skill development program is something, it's icing on the cake જે ઇન્ડસ્ટ્રીને જોઈએ છે. કારણ કે તમે બેસિક એન્જિનિયરિંગ તમે ભણી જાઓ પણ તો પણ તમે ઇન્ડસ્ટ્રીના ગેટ ઉપર તમે ખાલી ઊભા થયા અને તમે કીધું મેકેનિકલ છો, ભાઈ હા ભાઈ હું મેકેનિકલ એન્જિનિયર છું. તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છો, હા ભાઈ હું ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું, પણ તમે ત્યાં ગયા પછી કરશો શું? બેસિક આપણે એકેડેમિક્સમાં શું શીખીએ છીએ કે એઝ અ પાર્ટ ઓફ વર્કિંગ પ્રિન્સિપલ્સ, કે વર્કિંગ પ્રિન્સિપલ્સ ને ટેકનોલોજી આપણે બેસિક જે શીખીએ છીએ એને એપ્લિકેબલ કેવી રીતના થાય, એનો એપ્લિકેશન કેવી રીતના કરે, કે જ્યાં સુધી એપ્લિકેશન આપણે ખબર નથી પડતી ત્યાં સુધી આપણો કોન્ફિડન્સ સ્ટેન્ડ નથી થતો. એટલે વી આર નોટ સસ્ટેનેબલ એન્ડ વી આર નોટ કોન્ફિડન્ટ અબાઉટ ઇટ. એટલે ઘણા બધા સ્ટુડન્ટ હોય છે તો એ ઇન્ટરવ્યુ માટે થોડા ગભરાય છે કે હવે ઇન્ટરવ્યુમાં મારે કેવી રીતના શું સવાલ પૂછશે, અને 2 દિવસ એક દિવસ ઊંઘ નથી આવતી, સિલેક્શન થશે નહીં થશે. પણ તમે સ્કિલ બેઝ પ્રોગ્રામમાં ક્યાંક એનરોલ કરો તો એનો એ સાપ પકડવા જેવું છે. ફોર એક્ઝામ્પલ આપણે સાપ જોઈને બધા બીજી જાય છે કે હવે સાપ આવ્યો, પણ જે સપોડીઓ હોય છે એ આવીને તાત્કાલિક એના સ્કિલથી પકડી લે તો 2 મિનિટમાં બધું વાર્તા પૂરી. અને આપણે ચર્ચા જ કરતા રહીએ ખાલી કે અરે આવીને જોઈને સાપ ઓળખી ગયો અને પકડીને લઈ પણ ગયો, અને આપણે ખાલી દોડતા રહીએ, આમ કરો ને પેલું કરો ને ત્યાં ભરાઈ ગયો, આવું બધું કરતા છે. તો સ્કિલ ઇઝ સમથિંગ લાઈક ધેટ. એ સ્કિલનું ઇમ્પોર્ટન્સ તમને ત્યાં ખબર પડે એક્ઝેક્ટલી. કે તમે 10 લોકો ઉભા હોય એ તમે કશું જ નથી કરી શકતા, પણ 100 લોકોમાંથી એક જ માણસ બહાર આવીને તમારા આખા પ્રોબ્લેમ સોલ્વ કરી દે છે, એ સ્કિલ કહેવાય. True, sir, and a genuine answer from a
genuine person. હા ના તમે સાપ એટલે બધાય બનેલું જ છે કે કેટલા ટાઈપના હોય એટલું ખબર છે કે 99% સ્નેક્સ આર નોન પોઈઝનસ ઇન ઇન્ડિયા આ પણ બનેલું છે તો પણ સાપ એટલે સીધા ટેબલ ઉપર ખાટલા ઉપર સાચી વાત છે. પણ જે સ્કિલ હોય આઈ મીન દે આર ફોકસ્ડ when we talk about skill they are very focused. Exactly. They determine what is it, how is it happens, what we need to do, how we can contribute એ બધું ટુ ધ પોઈન્ટ વિચાર કરીએ છે જી જી એને એના માટે સ્કિલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે તમારે કઈક ઇન્સ્ટ્રુમેન્ટ જોવું છે કેવી રીતના ચેક કરવું છે. આપણે ડોક્ટર ત્યાં જઈને તો પણ આપણે પૂછીએ છીએ કે પેલા ડોક્ટર પાસે જે વધારે અનુભવી છે અને નવા ડોક્ટર પાસે ના જઈએ. Exactly. So we don't want to take risk. Similarly, industry also don't want to take any risk. So they want enable engineers. I will say there is an engineer, here is the bridge to skill and here is the industry. So industry ને આ engineer નથી જોઈતો. industry ને છે ને enable કરેલો engineer જોઈએ છે. કે ભાઈ મારા પાસે ટાઈમ નથી તને બનાવવાનો અને તમને બનાવવાનો મારા પાસે ટાઈમ નહીં, તમે સ્કિલ થોડુંક લઈ આવો તો અમે એડ કરીશું 20-30%, પણ હું બેસિક તમને શીખવાડું નહીં. That is the reason Government of India has taken lot of initiatives on the skill mission. અને એ સ્કિલ મિશનના હિસાબથી આપણી ત્યાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેશિયલ વોકેશનલ ટ્રેનિંગનું જે આખું ઇન્સ્ટિટ્યૂટ બનાવેલું છે એ ઇન્સ્ટિટ્યૂટ 4th ફ્લોરનું અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ જે બનાવેલું છે બહુ સરસ છે. અને એ ઘણી બધી સ્કિલ કેન્ડિડેટને શું કહે છે કોન્ફિડન્સ આપે છે. તો બેસિકલી વસ્તુ ચેન્જ નથી થતી, આપણી વિચારધારાઓ ચેન્જ થાય છે સ્કિલ એન્હાન્સ કર્યા પછી. કે બધી વસ્તુની બીક આપણી નીકળી જાય છે, બધા વસ્તુની જાણ આપણે થઈ જાય છે. તો આ વસ્તુ આપણે વધારે એનેબલ કરીએ છીએ. વી આર એબલ ટુ કન્ટ્રીબ્યુટ ઇમિડિયેટલી, જેને ટેકનિકલમાં કહેવાય પ્લગ એન્ડ પ્લે. So engineer is ready to plug to the industry. So that is what the role of skill enhancement and skill industry. એમાં બંનેની કમિટમેન્ટ હોવી જોઈએ. ઇન્ડસ્ટ્રીની પણ કમિટમેન્ટ હોય, ઇન્સ્ટિટ્યુશનની પણ કમિટમેન્ટ હોય અને સ્ટુડન્ટની પણ કમિટમેન્ટ હોય. પણ તમારો સ્ટુડન્ટનો ઇન્ટરેસ્ટ હોય તો મારા હિસાબથી મેં તો આવું ઇન્સ્ટિટ્યૂટ નથી જોયું જ્યાં આગળ આટલી બધી ફેસિલિટી અપાર્ટ ફ્રોમ એકેડેમિક્સ પણ બનાવેલી છે. ઇનફેક્ટ ઘણા બધા કોલેજમાં તો આપણી વોકેશનલ અને સેતુ ફાઉન્ડેશનનું જે બિલ્ડિંગ બને છે દેટ બીકમ્સ અ ઇન્સ્ટિટ્યૂટ ફોર હોલ એન્જિનિયરિંગ. આપણું તો એન્જિનિયરિંગનું અલગ છે ને એનું ડબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછું છે. જી સર, જી સર, થેન્ક યુ વેરી મચ. અને તમે જાણતા હો કે સ્કિલ માટે પણ આપણે જ્યારે ટ્રેનિંગ લીધા હતા એ વખતે પણ મેકેનિકલ એન્જિનિયરિંગ બધું જ બનાવેલું, સિવિલ પણ બનાવેલું, ઇલેક્ટ્રિકલ પણ બનાવેલું, બધા બેસિક પ્રિન્સિપલ એને ખબર હોવા જોઈએ. જી સર. માય સેમ ક્વેશ્ચન So that is what is your ડોક્ટર ડીબી નાયક સર. સર તમારા જે 12 વર્ષનો જે ટીએનપી પ્રોફેસર તરીકેનો જે કાર્યકાળ રહ્યો એમાં પણ તમે જોયું હશે સર કે જે છોકરાઓ પાસે એડિશનલ સ્કિલ્સ છે, વેલ્યુ એડિંગ સ્કિલ્સ છે, એમણે કંઈક અલગ કરીને બતાવ્યું છે. તો તમારો એવો કોઈક એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરો, ધેટ ઇમ્પોર્ટન્સ ઓફ સ્કિલ બેઝ એજ્યુકેશન ઓર વેલ્યુ એડેડ કોર્સિસ. આ બાબત રાઈટ, આ બાબત કે મારા ટેન્યુરમાં મેં ઘણી બધી સ્કિલ ડેવલપમેન્ટ માટે લેક્ચર્સ ગોઠવેલા. ઇન્ડસ્ટ્રી પર્સન્સ કે પેલા એક્સપર્ટ હોય, દાખલા તરીકે કોમ્યુનિકેશન સ્કિલ છે, પછી હાઉ ટુ હેવ ધી ટીમ વર્ક, ધીસ એન્ડ દેટ. એટલે આ ટાઈપના બધા કોર્સિસ કરી શકાય, આ ટાઈપના બધા લેક્ચર્સ ગોઠવી શકાય અને એનો લાભ થાય છે. એક અમારા વિદ્યાર્થી જે બહુ હેવી એક્સપિરિયન્સવાળા છે તે આ કરેલું, તેની આઈ થિંક percentage of probability of selection was 100% અને બહુ મજા આવેલી. અને એ જેટલું તમે જાણો એટલું એનો કોન્ફિડન્સ વધે. પર્સન ઓલ્સો આવીને એમને કહી જાય કે વોટ દે વોન્ટ, હાઉ દે વોન્ટ. એટલે આ બધી જે એડિશનલ ફેસિલિટી છે એ પ્રોવાઈડ કરવી જોઈએ કોલેજમાં, અને તે તમે તો કરો જ છો મને ખબર છે, અને એનો લાભ થાય જ છે પ્લેસમેન્ટમાં. તો સિલેક્શન પોસિબિલિટી ઇઝ ઇન્ફિનિટી. ધેટ્સ વોટ ઇઝ માય એક્સપિરિયન્સ. જી જી, થેન્ક યુ વેરી મચ સર. એટલે જો બાળક વેલ્યુ એડેડ કોર્સિસ કરેલો હશે તો ડ્યુરિંગ પ્લેસમેન્ટ, ડ્યુરિંગ ઇન્ટરવ્યુ એનો કોન્ફિડન્સ ખૂબ હાઈ રહેશે અને એના સિલેક્શન થવાના ચાન્સીસ ખૂબ વધી જશે. સર ડોક્ટર ડીબી નાયક સર, આપને માટે એક ક્વેશ્ચન હતો ચેટ બોક્સમાં કે જ્યારે મોટી કંપનીનું કે નાની કંપનીનું પ્લેસમેન્ટ આવે તો સ્ટુડન્ટ્સે કઈ રીતે તૈયારીઓ કરવી જોઈએ? ઇન્ડસ્ટ્રી શું માંગે છે સ્ટુડન્ટ્સની પાસે? આ બાબતમાં એટલું મારે કહેવાનું કે અમારા જે વિદ્યાર્થીઓ ખરા ને એના પાસ્ટ એક્સપિરિયન્સ, પાસ્ટ સ્ટુડન્ટ્સ
રિલેટિવ્સ એન્ડ એ એકચ્યુઅલી બેઝિક આઈડિયા ઇઝ કોઈ બી કંપની આવવાની હોય તો વિદ્યાર્થીએ એના માટે સખત ઇનપુટ આપવું જોઈએ, એટલે કે એફર્ટ્સ મૂકવા જોઈએ. એ એફર્ટ્સ કઈ જાતના કે એ ઇન્ડસ્ટ્રી શું કરે છે, કેમ કરે છે, કયું પ્રોડક્ટ છે, વોટેવર. અને ઘણીવાર ક્રિટિકલ સ્ટડી જો કરે ને બિફોર હેન્ડ તો પીપીટી પર લોકો ક્વેશ્ચન પૂછતા હોય છે, અને એ ક્વેશ્ચન પૂછે તેમાં જો આ લોકો જો એ ક્રિટિકલ વસ્તુ જે એક્સપોઝ કરે તો એ લોકો આંખમાં આવી જાય છે ને એ દે આર સિલેક્ટિંગ થ્રુ પીપીટી ઓનલી. પછીની બધી પ્રોસેસ એની ખાલી ફોર્માલિટી થઈ જાય. એટલા માટે છોકરાઓએ પ્રયત્ન કરવા જોઈએ, એ સ્ટડી કરવો જોઈએ. અને એને માટે અત્યારે તો ફેસિલિટી બહુ છે છોકરાઓ પાસે, વેબસાઇટ ધીસ એન્ડ ધેટ. પ્લસ બધા છોકરાઓ પાસ સ્ટુડન્ટ હોય એની પાસે, એટલે બધી ક્રિટિકલ એક્ઝામિનેશનની સ્ટડી કરવી જોઈએ. પ્લસ કોમ્યુનિકેશન સ્કિલ અને આ ને તેને આ બધા જે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ્સ એ બી એટેન્ડ કરવા જોઈએ. કોલેજમાં થતી બધી પ્રવૃત્તિઓમાં ભાગ લેવો જોઈએ, એટલે ઓટોમેટિક ટીમવર્ક ને બધું આ લોકોમાં ઓટોમેટિક આવી જાય. અને આનાથી ફાયદો થયેલો મેં જોયો છે કોલેજમાં, અને છોકરાઓ ખુશ છે. અને જે સિનિયર છોકરાઓ હોય તે જુનિયર છોકરાઓને આ રીતે ટ્રેનિંગ આપે છે, મોક ટેસ્ટ, મોક જીડી એન્ડ ઓલ દેટ, અને એના લીધે બી લાભ થાય છે. એટલે છોકરાઓ ફાઇનલ યરમાં આવે ત્યારે દે આર વેરી મચ equipped with what they want અને what the industry wants. એટલે એના ફાયદા જ થાય છે. થેન્ક યુ. my same question to Dr. KB રાઠોડ સર, કે મિકેનિકલ ડિપાર્ટમેન્ટ જે છે આપનું, એમાં ટ્રેનિંગ અને પ્લેસમેન્ટની કાર્યશૈલી કેવી છે, અને વિદ્યાર્થીઓને જોબ માટે અને સારી તકો અથવા તો નોકરી મળી રહે એના માટે ડિપાર્ટમેન્ટ દ્વારા શું પ્રયત્નો કરવામાં આવે છે કે જેથી કરીને આ બંને તજજ્ઞો પણ આપણે સાંભળી શકે અને એમનો સર આપણને ફીડબેક પણ આપી શકે. ઓવર ટુ યુ સર. જ્યારે ટ્રેનિંગ અને પ્લેસમેન્ટની વાત કરો છો તો સૌ પ્રથમ ટ્રેનિંગની વાત કરી કે છઠ્ઠા સેમેસ્ટર પછી મેકેનિકલ ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટને 6-6ની ટ્રેનિંગ માટે ઇન્ડસ્ટ્રીમાં મોકલતા હોઈએ છીએ. અને ઘણા સ્ટુડન્ટ ફાઇનલ યરના પ્રોજેક્ટ પણ ઇન્ડસ્ટ્રીમાંથી લાવતા હોય છે, કે જેને આપણે આઈડીપી મીન્સ કે ઇન્ડસ્ટ્રીયલ ડિફાઇન્ડ પ્રોજેક્ટ કહેવાય છે. ઘણીવાર સ્ટુડન્ટ પ્રોજેક્ટ પૂરો કરે તેના આધારે તેનું પ્લેસમેન્ટ તે જ ઇન્ડસ્ટ્રીમાં થઈ જતું હોય છે. તદુપરાંત દરેક સેમેસ્ટરમાં આવતા સબ્જેક્ટ મુજબ 2 કે 3 ઇન્ડસ્ટ્રીની મુલાકાત લેતા હોય છે. 2 વર્ષ પહેલા અમારા મેકેનિકલના વિદ્યાર્થીઓ જેમ જ દુબઈ ખાતે 2 મહિનાની સમર ટ્રેનિંગ માટે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ માટે જતા હતા. જેમોસ એ લીડિંગ શિપ મેન્યુફેક્ચરર કંપની છે, અને આવનારા સમયમાં, હાલમાં અત્યારે બંધ છે, આવનારા સમયમાં ફરીથી જેમોસ દુબઈ ખાતે વોકેશનલ ટ્રેનિંગની શરૂઆત પણ થઈ જશે. અગાઉ જણાવ્યું તેમ ડિપાર્ટમેન્ટ દ્વારા વોકેશનલ કોર્સિસ એટલે કે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ કે જેના થકી સ્ટુડન્ટને સારી જગ્યાએ જોબ મળી રહે છે. એટલે મેકેનિકલના ટ્રેનિંગ એન્ડ સેશનની વાત કરું તો લોકડાઉન પહેલાં જ અસાહી ક્લાસ લિમિટેડ પાટણ દ્વારા સ્ટુડન્ટ આવર્સની વાત કરું તો પછી એનજીપી માટે વજીરા મેન્યુફેક્ચરિંગ દ્વારા 13 સ્ટુડન્ટ એન્ડ સોલિડ વર્ક્સ દ્વારા 6 સ્ટુડન્ટ્સનું પ્લેસમેન્ટ એન્જિનિયરિંગ ટેકનિક બરોડા ખાતે થયું હતું. તદુપરાંત મીડિયમ સ્કેલ અને મલ્ટી સ્કેલ કંપનીઓમાં સ્ટુડન્ટનું પ્લેસમેન્ટ થાય તે માટે આપણી કોલેજ RNGPIT એસ્પાયરિંગ માઇન્ડ સાથે કોલેબોરેશન કરેલું છે. એસ્પાયરિંગ માઇન્ડ એ ગુડગાંવ સ્થિત કંપની છે જે એમકેટ નામની એપ્ટિટ્યુડ ટેસ્ટ કન્ડક્ટ કરવા માટે આખા દેશમાં જાણીતી છે. આખા દેશમાંથી લગભગ 3000+ કરતાં વધુ કંપનીઓનું એસ્પાયરિંગ માઇન્ડ સાથે જોડાણું છે. અને એ એમકેટ સ્કોરના આધારે સ્ટુડન્ટને ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ માટે કોલ આપે છે, અને વિદ્યાર્થીઓનું સારા પેકેજ ધરાવતી કંપનીઓમાં પ્લેસમેન્ટ થાય છે. એમકેટ એ કોમ્પ્યુટર આધારિત એક્ઝામ રહી છે કે જેમાં કોમ્યુનિકેશન સ્કિલ, જેમ સરે કીધું કે એના માટે બી સ્કિલ બેઝ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. લોજિકલ રિઝનિંગ, ક્વોન્ટિટેટિવ સ્કિલ, જોબ સ્પેસિફિક ડોમેન આધારિત પણ એમાં પ્રશ્નો પૂછાતા હોય છે. અને એ આધારે સ્ટુડન્ટનું ઓલ ઇન્ડિયા બેઝડ રેન્કિંગ કરાય. પરંતુ આ રેન્કિંગ સ્ટુડન્ટ ફાઇનલ યરમાં હોય ત્યારે આપવામાં આવે છે. પરંતુ આપણી કોલેજના વિદ્યાર્થીઓ માટે દર વર્ષે એક્ઝામ લેવાય છે, અને એમકેટ 35 પેજીસના રિપોર્ટ આપે છે કે સ્ટુડન્ટ કયા ડોમેનમાં નબળો છે અને હવે એને કઈ રીતે અને કયા એરિયામાં વધુ મહેનત કરવાની જરૂર છે. તો તે મુજબ દરેક ડોમેન માટે અમારું ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ વિદ્યાર્થીઓ તૈયાર કરે છે, એટલે કે જેથી સ્ટુડન્ટ ફાઇનલ યરમાં આવે ત્યાં સુધી એ ઓલ ઇન્ડિયા લેવલે સારો રેન્ક પ્રાપ્ત કરી શકે અને સારી જોબની ઓફર મેળવી શકે. આ પણ એક પ્રયાસ છે અમારી કોલેજ દ્વારા, ડિપાર્ટમેન્ટ દ્વારા, કે એના દ્વારા કે અમે સ્ટુડન્ટને સારી જોબ અપાવી શકીએ.
Thank you very much, sir, for sharing your views. Dr. D.B. Naik, sir. જી નાયક સર, માય ક્વેશ્ચન ટુ યુ કે જે એમકેટની તમે તૈયારી કરાવીએ છે બેસિકલી એ ફંડામેન્ટલ એ ગેટ એક્ઝામિનેશન અને જીપીએસસી એક્ઝામિનેશનનું પણ એમાં ઘણું બધું ફંડામેન્ટલ એજ્યુકેશન આવી જાય છે. સો કાઇન્ડલી શેર યોર એક્સપિરિયન્સ વિથ ગેટ એક્ઝામિનેશન. મિકેનિકલ એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સ જે ગેટ એક્ઝામિનેશન આપે છે, ઘણા બધા મિકેનિકલ સ્ટુડન્ટ્સ એવા છે કે જેઓ જીપીએસસી યુપીએસસીની તૈયારીઓ કરે છે. તો આજે આપણે દર બીજા ત્રીજા દિવસે જ્યારે પેપરનું પાનું ઉઠાવીએ તો એમાં જોઈએ છીએ કે જીપીએસસી અને યુપીએસસીમાં મેક્સિમમ મિકેનિકલ એન્જિનિયર્સની રિક્વાયરમેન્ટ રહે છે. તો સર આપનો વ્યૂઝ ગેટ એક્ઝામિનેશન અને જીપીએસસી યુપીએસસી માટે થોડો જણાવશો તો વ્યુઅર્સને ખરેખર આનંદ થશે. એ પણ એક ઓપોર્ચ્યુનિટીનો જ એક ભાગ છે. જરૂર જરૂર. યા એકચ્યુઅલી મેં મારા વક્તવ્યમાં બી કહ્યું કે ગેટ એક્ઝામ ઇઝ વેરી કોમન. મોટે ભાગના છોકરાઓ છે ને ગેટ એક્ઝામ આપે જ છે. પહેલાં થર્ડ યરમાં આપે અને ઇમ્પ્રૂવ કરવા માટે ફાઇનલ યરમાં બી, કેમકે લેટેસ્ટ સ્કોર જે હોય છે એ ઇમ્પોર્ટન્ટ છે. અને આ ગેટ એક્ઝામિનેશનના સ્કોરની બહુ વેલ્યુ છે અને એ વેલ્યુ ઘણી એ લોકો પીજી કરવું હોય, એમટેક કરવું હોય, ફર કરવા માટે ઇઝ પ્લેઇંગ એ વન્ડરફુલ રોલ અને એના સ્કોર પ્રમાણે એ લોકો સિલેક્ટ કરતા હોય છે અને ઇટ ઇઝ વન્ડરફુલ. બીજું જે જીપીએસસી અને યુપીએસસી જે એક્ઝામ છે એ દે આર ઇમ્પોર્ટન્ટ, પણ એ લોકો પછી સર્વિસ કરતાં પણ આપી શકે છે અને એના પણ એડવાન્ટેજ મળે છે. અને ડિપેન્ડિંગ અપોન યુપીએસસી જીપીએસસીના સ્કોર પ્રમાણે એ લોકો ગુજરાત ગવર્મેન્ટ અથવા ઇન્ડિયન ગવર્મેન્ટ બહુ સારી જોબ મેળવી શકે છે અને એના લાભ મેં જોયા છે. બીજી એક્ઝામ બી ઘણી આવતી હોય છે, એ પણ આપવી જોઈએ. અને આ એક્ઝામ આપવાથી ફાયદો જ થાય છે અને એની અંદર એ લોકોની સ્કિલ પણ ડેવલપ થાય છે એવું લાગે છે, કારણ કે એ લોકો પ્રિપેર કરવું પડે અને એની જે ક્વેશ્ચન પેપર્સ મેં જોયા છે બધા એ બહુ વન્ડરફુલ હોય છે અને એનો ખબર પડે છે કે આ છોકરાનું કેલિબર સારું છે, સ્કિલ સારી છે અને એને સિલેક્ટ થવામાં બહુ તકલીફ નથી પડતી અને બહુ પ્રેમથી સિલેક્ટ કરી જાય છે. આ મારો અનુભવ છે. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે દરેક છોકરાઓ માટે, પર્ટિક્યુલરલી મિકેનિકલ માટે. અમિત સર, માય ક્વેશ્ચન ટુ યુ કે ઘણા બધા છોકરાઓ ગવર્મેન્ટ સેક્ટરની જે એક્ઝામ્સ આપે છે તેમાં જીએસસીસીએલ છે, પછી હાઇડ્રો પાવર પ્લાન્ટ છે, ઇવન દરેક થર્મલ પાવર પ્લાન્ટ, ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, આ બધામાં બહોળી સંખ્યાઓમાં મિકેનિકલ એન્જિનિયર્સને જોબ મળે છે. ઇવન ઇફ યુ આર ટોકિંગ અબાઉટ ગેટ ક્વોલિફાઈડ થઈને છોકરાઓ જે નવરત્ન કંપનીઓ આપણે કહીએ છીએ, આઈઓસીએલ, ડેલ, ડીઆરડીઓ, ઓએનજીસી, એચપીસીએલ, આ બધી મેગા ઇન્ડસ્ટ્રીઝમાં મિકેનિકલ એન્જિનિયર્સ પોતાનું કેરિયર બનાવી શકે છે. સો કેન યુ શેર યોર વ્યૂઝ કે જે રિન્યુએબલ એનર્જી સેક્ટર્સ છે અને પાવર સેક્ટર્સ છે એમાં મિકેનિકલ એન્જિનિયર્સના સ્ટુડન્ટ્સ કઈ રીતે પોતાનું કેરિયર બનાવી શકે છે? રિન્યુએબલ એનર્જી સેક્ટર અત્યારે બહુ ગ્રોઈંગ સેક્ટર છે અને તમે અત્યારે જોશો કે નેક્સ્ટ 20 years we are going to talk about only energy એન્ડ એનર્જી. અને ધીસ ઇઝ બેસિકલી જ્યારે થર્મલ પાવર અથવા ન્યુક્લિયર પાવર જેવા બેસિક પ્લાન્ટ ચાલુ થયા હતા, કોલ બેઝ પાવર પ્લાન્ટ, એ આપણે જ્યારે 60-70 years બેક વેન ધીસ વોઝ સ્ટાર્ટેડ, અત્યારે સેમ વસ્તુ ઝીરોથી ચાલુ થાય છે રિન્યુએબલ ઇન્ડસ્ટ્રીમાં. અને દરેક કન્ટ્રીના ટાર્ગેટ છે કે તમે રિન્યુએબલ ઇન્ડસ્ટ્રી વિલ બી ધ બેસિક પાવર સપ્લાય ઇન્ડસ્ટ્રી. એટલે બેસિક પાવર સપ્લાય રિન્યુએબલ ઇન્ડસ્ટ્રીથી થશે અને જેટલો બેઝ છે અને પોલ્યુટેડ પ્લાન્ટ છે એ લોકોનું ધીરે ધીરે રહીને એ લોકોનું એડવાન્સ કરીને એનું પોલ્યુશન લેવલ કે ન્યૂ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઓછું કરવામાં આવશે. રિન્યુએબલ ઇન્ડસ્ટ્રી તરીકે તમે ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ અને સિવિલ, બેસિકલી આ ત્રણેય બ્રાન્ચમાં ઘણું બધું કન્ટ્રીબ્યુશન કરી શકો છો. મેકેનિકલ એન્જિનિયરિંગ એમાં ઘણું બધું કન્ટ્રીબ્યુશન કરી શકે છે. બેસિકલી એન્ટાયર સ્ટ્રક્ચર ઓફ વિન્ડ ઇન્ડસ્ટ્રી ઓર સોલર ઇન્ડસ્ટ્રી ઇઝ બેસ્ડ ઓન ધ સ્ટ્રક્ચર એન્ડ સ્ટેબિલિટી. તો એનો ડિઝાઇનથી લઈને મેન્યુફેક્ચરિંગ, લોજિસ્ટિક્સ, ઓપરેશન, મેન્ટેનન્સ બહુ મોટો એમાં સપોર્ટ એન્ડ કન્ટ્રીબ્યુશન છે. તમે રિન્યુએબલ એનર્જીની વાત કરશો તો જે મેં વસ્તુ કીધી, લોકલ ઇઝ વોકલ. તો આજની તારીખમાં જેટલું ગુજરાતની અંદર, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જેટલું રિન્યુએબલનું પોટેન્શિયલ છે, ટોટલ એસ્ટિમેટેડ પોટેન્શિયલ ઇન ટુ ગુજરાત ઓર ઓલ ઇન્ડિયા ઇઝ અરાઉન્ડ લેટ્સ સે 175 ગીગાવોટ ટાર્ગેટ બાય 2025. એમાંથી 60% રિન્યુએબલ ઇઝ ગોઈંગ ટુ કમ ઓનલી ઇન ગુજરાત.
there are a lot of opportunities So, in future. I will tell you in case of wind and solar industry, next 5 years, as per our estimation, we need 38,000 engineers. Oh, Just imagine it's a per big year. number. It's a big number. So I'll just tell you the calculations also, if somebody wants to get more convinced on this. Behind every 5 turbines, we need 1 engineer, and every year we are installing more than, like around 10-20,000 turbines here. More important is, renewable industry is very globally connected, and if you have very good skills and very good attitude to work towards the high level and quick learning in the next level, you have a high value going towards the international also. એટલે આપણે વડોદરામાં રહીને પણ છે ને ઇન્ટરનેશનલ કન્સલ્ટિંગ કરીએ છે. True. So renewable industry માં બહુ બધો રોલ છે અને તમને ફ્લેક્સિબિલિટી છે. સેકન્ડ થિંગ ઇઝ, you work into, we feel very proud to work with the renewable energy because we are working for the next generation. કે નેક્સ્ટ જનરેશન આપણે કરી શકીએ છીએ, ભાઈ તમારા માટે અમે એન્વાયરમેન્ટ સાચવી રાખ્યું છે, એટલે તમે હવે તમારું લાઈફ જીવો અને મજા કરો. સો that gives you internal satisfaction which no other company or no other job gives. That's the reason renewable important. અને એની અંદર બધું જ છે. renewable industry application is everything. One of the most important things I will tell you, after 20 years of life into mechanical engineer, 25 years, now we're talking about machine learning. The next era is about machine learning, prediction maintenance and predictive maintenance. બધા young blood છે ને એ બધા નવા આઈ કેચર વર્ડિંગ કેપ્ચર કરી લે છે. પણ હવે હું 20 વર્ષ પછી મશીન લર્નિંગ શીખું ને, તો મને ખબર છે કે મશીન લર્નિંગ એટલે શું. મશીને જે બિહેવિયર પાછળના 20 વર્ષમાં કર્યું છે, એને પ્રોગ્રામિંગ કેપ્ચર કરીને મારે આનું પ્રોડક્શન આપવાનું છે, પ્રિડિક્શન આપવાનું છે. દેટ ઇઝ મશીન લર્નિંગ. તો મશીન લર્નિંગ ખાલી વ્હાઇટ પેપર, બ્લેન્ક પેપર પર નહીં આવે, એની સાથે અનુભવ જોડાયેલો હોવો જોઈએ. તો પછી તમે એના અલ્ગોરિધમ બનાવી શકો, મેકેનિકલ એન્જિનિયરિંગના ફોર્મ્યુલા લગાવી શકો. જેવું નાયક સરે કીધું, એમાં એનાલિટિકલ સ્કિલ હોય, એમાં ફિઝિક્સ હોય, એમાં મોડેલિંગ હોય, બધું બેસિક. એટલે ઇવન વી ગો બેક અપ ટુ સિમ્પલ હાર્મોનિક મોશન, પેન્ડુલમ, અને ત્યાંથી કેલ્ક્યુલેશન આપણે ચાલુ કરવું પડે. So that all can be converted into machine learning, and machine learning is one of the largest platform coming across the globe. And તમારા capability હશે, skill હશે, so definitely you will be rock star of renewable as a basic mechanical engineer. And after 10 years, when you go to the top position into the job, this is a very basic fundamental seminar, but હું ખાલી એક વિઝન કહી દઉં કે 10 વર્ષ પછી you need not to be expert into a basic domain sector, but તમને basic કામ ખબર હોવું જોઈએ. Otherwise, being the top management person, if you do not know the basic, the new generation or new entrants people will say, "Arey sir ne ખબર નથી basic શું છે." એટલે we are not able to perform in a well way. That's the reason growing the career from basic to excellent is a very, very important thing. And you should know each and every element of engineering for this part. So એમાં એમાં renewable industry માં, power industry માં mechanical engineering નો ખાસો રોલ છે, and it is giving a lot of employment. Even we are working out some agencies that we can be able to get more skill enhancement. જો આપણે wind energy training course કર્યો છે, તો એવી રીતના આપણે છે ને OEM સાથે ટાઈ અપ કરીને આપણું પ્લેસમેન્ટ કેવું વધારી શકાય, એના ઉપર પણ થોડું વિષય ચર્ચાનો ચાલી રહ્યો છે અલગ અલગ કંપનીઓ માટે. And like every company, they install 500 turbines. 500 turbine એટલે it divided by 5. Let's say 100 engineers each company. So each company recruits almost 100 engineers, 200 engineers every year. And people keep on going to the next level. So પાછું એક વોલ્યુમ વેક્યુમ બને છે, વેક્યુમમાં પાછા વધારે માણસો આવે છે, એટલે એ સાયકલ કન્ટિન્યુઅસ ચાલે છે ઇમ્પ્રુવમેન્ટ. અને જેવું મેં કીધું, ઓપરેશન મેન્ટેનન્સ ઇઝ લાર્જર સાયકલ. તો વિન્ડ ટર્બાઇન, સોલર પ્લાન્ટ લાગ્યા પછી 25 વર્ષ ચાલવાનું છે. So it can take care of entire your career if you are trying to develop a career into the renewable industry. Truly said. એટલે કહેવાનો અર્થ એ છે કે વ્યુઅર્સને ખાસ જણાવવાનું કે 12th પછી જે બાળકો પોતાનું કેરિયર ચોઇસ કરવા જઈ રહ્યા છે, સો મિકેનિકલ એન્જિનિયરિંગ ઇઝ પ્લેઇંગ અ વાઇટલ રોલ ઇન ફ્યુચર. કારણ કે બેસિક ફંડામેન્ટલ્સ અને કન્વેન્શનલ બ્રાન્ચનું તમે જ્યારે એજ્યુકેશન લેશો, તો જ આગળ આપણે ઘણી બધી નવી ટેકનોલોજીને પણ એડપ્ટ કરી શકીશું. પણ કોઈ પણ નવી ટેકનોલોજીની પાછળ બેસિક નોલેજ અને ફંડામેન્ટલ્સ ખૂબ જરૂરી છે. થેન્ક યુ વેરી મચ અમિત પટેલ સર. નાઉ માય નેક્સ્ટ ક્વેશ્ચન ટુ ડૉક્ટર KB રાઠોડ સર. સર, જ્યારે સારા એન્જિનિયર આપણે બનાવવાની વાત કરીએ, જ્યારે આપણે જાણીએ છીએ કે નેશન અને સોસાયટીને ખૂબ સારા એન્જિનિયર્સની જરૂર છે,
પણ આ એન્જિનિયર્સને જે બનાવવાનું કામ છે એ ફેકલ્ટીઝ કરે છે. તો એક્સપિરિયન્સ ફેકલ્ટીઝ અને રિટેન્શન રેશિયો ઓફ ધ ફેકલ્ટી ઇન ઇન્સ્ટિટ્યૂટ એ શું રોલ પ્લે કરે છે સર? retention and qualifications of the staff in the right. So first of all, હું એમને સ્ટુડન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીશ. જો આપણે સ્ટુડન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીએ તો મેકેનિકલ એન્જિનિયરિંગ એ 4 વર્ષનું અભ્યાસક્રમ છે અને તેમાં ભણાવતા વિષયો એકથી બીજા કે બીજાથી ત્રીજા કે ત્રીજાથી ચોથા વર્ષમાં પ્રવેશે ત્યારે એમાં ઉપર થતા વિષયો એકબીજા પર આધારિત હોય છે. ફોર એક્ઝામ્પલ EM, engineering mechanics, strength of mechanics, theory of machine, dynamics of machine, design, અથવા manufacturing process 1, manufacturing process 2, PT, like that. તો આ બધા વિષયો પર આધારિત સ્ટુડન્ટ ફાઇનલ યરમાં આવે ત્યારે એનામાં પ્રોજેક્ટ હોય. આથી જો એક જ ફિલ્ડની ફેકલ્ટી વર્ષના અનુક્રમમાં વિષયો સાથે સંલગ્ન હોય અને ફેકલ્ટી બદલાઈ કરતી ન હોય તો વિદ્યાર્થીઓને એ વિષયમાં રુચિ જળવાઈ રહી છે અને ફાઇનલ યરમાં પ્રોજેક્ટ માટે જે તે તેના સબ્જેક્ટ આધારિત હોય તો સલાહ સૂચન અને માર્ગદર્શન પણ મળી રહે છે. ફાઇનલ યરમાં ઇન્ટરવ્યુ પણ ચાલુ થઈ જતા હોય કારકિર્દી માર્ગદર્શન માટે પણ ફેકલ્ટી એ જ રહે. જો બદલાયા કરતા ન હોય તો વિદ્યાર્થીનો કોન્ફિડન્સ પણ વધે છે. કેમ કે ફેકલ્ટી એ 4 વર્ષથી ઓળખતી હોય છે એટલે ફક્ત વિષય પૂરતું નહીં પણ 4 વર્ષનો સંબંધ વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્ય માટે એક મેન્ટરિંગ તરીકેનો હોય છે. આથી કોઈ પણ કોલેજમાં ડિપાર્ટમેન્ટની સ્ટ્રેન્થ, તેમાં રહેલા પ્રોફેસરની ક્વોલિફિકેશન તેમજ કેટલા વર્ષથી નોકરી કરે છે એ દરેક સ્ટુડન્ટને એડમિશન લેતા પહેલા જાણી લેવું જરૂરી છે. કેમ કે કોઈ પણ સ્ટાફ કે કોઈ પણ સંસ્થામાં વર્ષોથી કાર્યરત હોય તો એ સંસ્થા ખરેખર ઉચ્ચ શિક્ષણ આપવા માટે કટિબદ્ધ છે અને એવું કહી શકાય કારણ કે તો જ ત્યાં સ્ટાફ ટકી રહે છે. અને જે તે કોલેજના ડિપાર્ટમેન્ટમાં જેટલા વધુ PhD ફેકલ્ટીઝ હોય અને રિટેન્શન રેશિયો વધારો હોય તો તેને MBA એક્રેડિટેશનમાં પણ મહત્વ આપવામાં આવ્યું છે. રિટેન્શનનો મતલબ છે કે ફેકલ્ટી બદલાયા કરતી ન હોય. કારણ કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં તમે જુઓ છો તો 6 મહિના જે કોઈ એક ફેકલ્ટી ભણાવતી હોય તો બીજા 6 મહિનામાં બીજી વાય ફેકલ્ટી જતી હોય છે. એટલે રિટેન્શનનો મતલબ અહીંયા એવો છે કે જે ફેકલ્ટી પહેલાથી હોય તો એ અંત સુધી પણ એની એ જ ફેકલ્ટી હોય અને એનો સ્ટુડન્ટ અને ફેકલ્ટીનો રેશિયો કેટલો છે એના આધારિત હું વાત કરી રહ્યો છું. તો એટલા ડિપાર્ટમેન્ટમાંથી PhD થયેલા ફેકલ્ટીઓ હશે અને જેટલો જે ડિપાર્ટમેન્ટનો રિટેન્શન રેશિયો વધારે હશે તેને MBA એક્રેડિટેશનમાં પણ મહત્વ આપવામાં આવેલું છે કે જે તે કોલેજના ડિપાર્ટમેન્ટ એ વધુ માર્ક્સ MBA એક્રેડિટેશનમાં મેળવી શકે છે. એટલે એનો બીજો અર્થ એવો બી થાય કે ત્યાં ક્વોલિટી ટીચિંગ મળે છે. આથી જ હું ગર્વ સાથે કહી શકું કે RNGPIT કોલેજના મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં હાલમાં 3 PhD ફેકલ્ટી ઉપલબ્ધ છે, કમ્પ્લીટેડ ફેકલ્ટી, અને 2 ફેકલ્ટીનું હાલમાં PhD ચાલી રહ્યું છે. અને જો રિટેન્શનની વાત કરું તો જે સ્ટાફ જે અહીંથી જોડાયેલો છે 2010થી કોઈ 2011થી કે 2012થી પણ તો એ હજુ સુધી પણ કાર્યરત છે. એટલે હું એમ કહી શકું કે 100% રિટેન્શન રેશિયો ધરાવતો આ ડિપાર્ટમેન્ટ છે. જી, thank you very much, sir. Can you share your views, Dr. D.B. Nayak, sir, on the same point, the importance of experienced faculty and the retention ratio of faculty in institute? એકચ્યુઅલી આ બાબતમાં મારો અનુભવ કહું તમને. he is supposed to be sincere, that is for sure, and he should try to put forward as much as possible. એટલે છોકરાઓને લાગવું જોઈએ કે આ સાહેબનામાં ડેપ્થ છે, અધરવાઇઝ they take lightly. આને માટે આને ઇમ્પ્રૂવ કરવા માટે દરેક સ્ટાફ મેમ્બર વેબસાઇટથી ફેમિલિયર હોવા જોઈએ. આ જે બધી કોન્ફરન્સ થતી હોય તેનાથી વાકેફ હોવા જોઈએ. ઘણી જગ્યાએ વર્કશોપ, સેમિનાર અને આવું બધું એરેન્જ થતું હોય છે સારી સારી. અને મેં ઘણા બધા સેમિનાર, વર્કશોપ એટેન્ડ કરેલા છે એટલે ખબર છે કે તમે કેન મીટ મેની પીપલ, યુ કેન હેવ યોર અને એનો લાભ છોકરાઓને મળે અલ્ટિમેટલી. એટલે આવું કરવું જોઈએ. અને મારા ટેન્યોર ઓફ TNPમાં આઈ હેવ એટેન્ડેડ TPO મીટ્સ એને કહેવામાં આવે છે, એટલે ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ ઓફિસર્સ મીટ. હવે આ એ લોકો જે સારી
સંસ્થાઓ છે તે ગોઠવે છે અને મારા જેવા બધા ઘણા બધા ટીપીઓ ઓલ ઓવર ઇન્ડિયા તેને બોલાવીને એ લોકો સત્સંગ કરાવે છે બધા સાથે. એ લોકો છે શું છે તે એ લોકોને રિક્વાયરમેન્ટ આ તે અને એનાથી બી જાણવા મળે ને આ તમે છોકરાઓને ટ્રાન્સફર કરો એટલે છોકરાઓ બી પ્રભાવિત થઈ જાય. આ બધું છે અને એને લીધે એને લાભ થાય. એટલે ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ખાલી વેટ ઉતારવા ભણાવતા હોય તો એનો અર્થ નથી. એટલે ટીચર સિન્સિયરિટી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ અને છોકરાઓ તરત જ પકડી પાડે છે કે કોણ ટીચર કેટલા સિન્સિયર છે અને હાઉ ધે. થેન્ક યુ. આશિષ, હું એક વાત એડ કરવા માંગીશ કે મેં મારી કારકિર્દીની શરૂઆત ટીચિંગ લાઈનમાં SVNIT માંથી જ કરેલી હતી અને ફોર્ચ્યુનેટલી મારા સબ્જેક્ટ મને જે ભણાવવામાં આપેલા હતા એ સેમ સબ્જેક્ટ NAIK સાહેબથી ભણાવતા હતા. એટલે કારણ કે ત્યાં મિકેનિકલના 2 ક્લાસ, પ્રોડક્શનના ક્લાસ હતા એટલે સબ્જેક્ટ છે એટલે એક જ ટીચર બધી જગ્યાએ નહીં ભણાવી શકે. એટલે જ્યારે નવા હતા ત્યારે સર અમને પૂછતા કે ભાઈ તમે શું ભણાવવાના છો, કયા ટોપિક ભણાવવાના છો, બતાવો તમે. એટલે ત્યાં તો ઘણા બધા પ્રોફેસર હતા પણ સાહેબ એક ચિંતા કરતા. એટલે જો અમારી જગ્યાએ કદાચ બીજા કોઈ હોત તો એવું પણ ફીલ થાય કે ભાઈ શું અમને નથી આવડતું, અમે એટલા ક્વોલિફાઈડ નથી કે તમે અમને પૂછો કે તમને શું આવડે છે શું નથી આવડતું. પણ અમે સાહેબનો ઇન્ટેન્શન બરાબર સમજતા હતા. સાહેબ સરનો એક ડાયલોગ હતો ના હજુ પણ છે, કાંઈ વરીડ અબાઉટ માય સ્ટુડન્ટ. કદાચ સરને યાદ હશે કે ત્યારે એવું કહેતા કાંઈ વરીડ અબાઉટ માય સ્ટુડન્ટ. એટલે કે તમે જ્યારે નવા છો, હજુ ભણાયા નથી તો તમે ત્યાં જઈને ક્લાસમાં જઈને કંઈ પણ ખોટું નહીં ભણાવી દો. એટલા માટે હું તમને અમને પૂછું છું. એટલા માટે સર પોતાની નોટ પણ આપતા, એ કાગળ આપતા, અમને સમજાવતા બી ખરા અને એ પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવતા કે આ પોઈન્ટ લખેલો તારે કેટલું બોલવાનું કે એ ટાઈપનો ક્વેશ્ચન પૂછવાનો. એટલે આ ટાઈપની ટ્રેનિંગ પણ મને નાઇક સાહેબ પાસેથી મળેલી છે. એટલે આ વસ્તુ મેં એડ કરવા માંગુ છું. જી. Thank you very much, both the gentlemen, that you have shared a Thank you, Dr. Rathod. on retention ratio of faculty and the experience of the faculty. So now, sir, let us take a few questions from the chat box. So the first question by Seal Sharma, and the question to Mr. Amit Patel, sir. So please guide us regarding future scope in designing sector and what is the current situation in industries and what they expect from newcomers if he is in a designing field. In the design field, right? Yeah, sir. Okay. See, when we let's say expect about a student to be placed into the industry for the design field specifically, he should have an overall basic domain knowledge about the product design. He should have all the basic application principles of let's say all the mechanical theories of design and ergonomics. The basic core strength is basically on, if I talk about subject, like it will be Tom, SOM. These are the subjects which will come into the picture. And he has to be, let's say, little more multi-tasking and interactive. He should be able to get more inputs from different fields. So the interface between mechanical, electrical also has to be taken care into the design. And the basic core thing is on the design is, of course, the logical design will not be, let's say, functional today. But when we talk about advanced design, the student has to enable himself to understand basic modeling of, let's say, engineering in terms of advanced software which is available today. For a design, I'll say maybe I'll try to recreate the concept that the AutoCAD and SolidWorks, these are not the design software. These are basically drafting softwares and modeling softwares. But when you really talk about the design, it should really go to ANSYS, OE, CATIA. These are the advanced phases where the drafting is also one of the process. Model building is also one of the process. But then you should have basic strategy on material selection, like material science is one of the strengths. Then testing of material should be aware of it. Then the designing requirement in terms of load calculations. The very basic theories like SMD, BMD. I'm still using it after 25 years. So આ બધું કોમ્બિનેશન એપ્લિકેશન જે છે એ બધું માઇન્ડમાં જોગિંગ કરવું જોઈએ તો જ આપણે પ્રોડક્ટ ડિઝાઇન કરી શકશું. And then you should have a very good level of imagination. Imagination is something which is very, very good when we want to talk about designing the product, because without having engineer is a mind which can visualize everything, and then that visualization is coming into the concept.
and that proof of concept is converted into prototype, and the prototype is converted into the commodity and commercial model. So first of all, the design also can be a small scribbling on a back of mind, and then we talk about designing the component. It could be a mechanical component design, it could be a machine design, it could be any kind of design. So you have to enable yourself to have multitasking into this area. So the same question by the same viewer, that during the product cycle of any component, what are the different fields where designing software is useful and mandatory? Like on each and every steps we can implement it designing or software. Like during designing, Sure, it is mandatory. yeah, In see, maintenance, if we talk kind about, of let's say, sir, let me I'm sorry if you're not. Sir, I'm talking about that in case of maintenance, a lot of industries are using softwares nowadays. In procurement, industries are using software. So those kind of softwares are useful and mandatory for the students of recent engineering branches, especially in mechanical engineering. For maintenance and other things, it is not essential. But when you talk about design, it will be, let's say, essential phase. Okay. Operation maintenance softwares are not basic softwares of the engineering. They are just administrative governance to the system. Okay. It will pop up preventive maintenance on the right time. It will give the alert on, let's say, lubrication failure. It will give alert on temperature, high temperature. It will give alert on the vibration. So these are the condition monitoring based softwares which are coming into the operation maintenance, not as a design software. And condition monitoring software is nothing but your IoT based softwares, where you try to get all the signals from the machinery and evaluate all the signals on a dashboard. So they help us to give you the more logical mind to conclude the problems, basically, and to identify the root cause. So that is what is the operation, condition monitoring, and reliability engineering is into the operation and maintenance or the product phase. But when we talk about designing, that's a completely different strength altogether. Sir, basics design softwares કયા સ્ટુડન્ટ્સ શીખવા જોઈએ મિકેનિકલ એન્જિનિયરિંગના કેરિયરમાં? બે ત્રણના આપ નામ આપશો કે જેથી કરીને સ્ટુડન્ટ્સ પોતાનું કેરિયરમાં સાથે સાથે એ પણ વેલ્યુ એડેડ તરીકે લઈ શકે? તો તમને કરિયર ક્યાં આગળ ડેવલપ કરવું છે એના ઉપર ડિપેન્ડ કરીએ છે. ફોર એક્ઝામ્પલ, સો ઇફ યુ વોન્ટ ટુ મેક અ career designing into design of product, for example, then like CATIA, PROE, these are the basic fundamental software where you can work on, which talks about very complex product designs, from simple to complex product design. It is applicable for everything, for metallic and non-metallic component designing also, because that all based on a very finite element requirement, stress analysis and all. When we talk about if you want to be a, let's say, kind of a purchase your procurement techno-commercial sense, or you have business sense, business acumen, કે purchase નું technical કેટલામાં વેચવાનું, કેટલામાં લેવાનું, trading કરવાનું, આ બધું તમને આવડતું હોય, and if you are a good overall administrator, then like ERP programming is also one thing which is coming up. That enterprise resource planning, basically. So ERP also you can learn, wherein you can manage the whole process of let's say business mapping, starting from inquiry to sales invoice. Everything can be managed into this part. So ERP, and in ERP also there are a lot of opportunities. The company, good companies like SAP, for example, it's the largest software used for business and organization planning. So that will give you the basic business knowledge on all the parts of it. So when we talk about you have your own innovation in terms of getting into your own consulting also. તમને પોતાનું consulting કરવું હોય, the best thing I will suggest is start learning with your own basic programming language. That may include your Visual Basics or Java as a part of front interface. And then a lot of programmings are coming up like MongoDB, R. So these are the advanced statistical based solutions. એમાં શું છે કે basic data tables will be fixed and you have to get the data out of the box into the server, and then you get into that part. So this all basic softwares will help you to clear your imagination, and તમારા administrative efforts ઓછા થશે, and you will be able to put more efficiency into your productivity. So this all you can learn basically. So ultimately the conclusion of this entire we can say this particular debate and this particular question, student has to go for PROE, CATIA, SolidWorks, like for designing, for procurement and maintaining the
ઇન્વેન્ટરી they need to go with SAP kind of softwares. ત્યારબાદ પ્રોડક્શન સાઇટ પર જવું હોય તો CNC પ્રોગ્રામિંગ અને એની પર સારું હેન્ડસોન હોય તો પોતાની લાઈફ ખૂબ સારી બનાવી શકે છે, કારણ કે આજે વર્લ્ડ કન્વેન્શનલ મશીનિંગમાંથી નોન કન્વેન્શનલ મશીનિંગ તરફ જઈ રહ્યું છે. So thank you very much, sir, for your kind answer related with the viewer questions. My next question to the entire panel on screen. Sir, what are the future opportunities for mechanical engineers after COVID-19? And let me start with Amit Patel, sir, you. And then I'll moving towards DB Naik, sir, and then Dr. KB Rathod, sir. I would suggest there are a lot of opportunities, and in fact, we also jointly can conduct a lot of industrial surveys where the migrant professionals has left Gujarat and they are filling this vacancy. So we can train them in terms of suitable position for electrical, mechanical engineering or maintenance or design part of it. Once they are trained, definitely they will be placed. And second thing is, after COVID, I think most of the industrial experts are talking about more investments and expansion of their products and business at local level, apart from depending on your trading from abroad to here. So I believe there is a lot of opportunity which will pick up in a very short time. It will take around 6 to 8 months, but we have to live with COVID. There is no choice about it. So we have to develop our own skills. So this is the real time to look into ourselves. ભગવાને આપણે પોતાને જોવા માટે આપણે ટાઈમ આપ્યો છે, તો એને પોતાને જોવો પહેલા. દુનિયાને આપણે બહુ જોઈ લીધું છે, તો હવે પોતાને જોવો, અંદરથી પોતાને સુંદર બનાવો, મનથી સુંદર બનાવો, બધી દુનિયા સુંદર રહેશે. जी, thank you very much, sir. Same question to you, Dr. DB Naik, sir. Will you please yes sir. Hello. जी sir, जी. I think. Okay. Hello. जी sir. Yeah. Am I audible? Yes sir, yes sir. Sir, mute થઈ ગયું છે. Good. Hello. जी sir. Okay. Now you are audible. Yeah. The time, the time is not that suitable, and therefore I could not come to your place because of No, it's fine. this only. We should be very much careful, and therefore you are required to take care of it. I am trying to take care of it so that I may not go in the crowd. I will be having the distance from the, and one has to take care, and you have to take walk every day. You have to have yoga, this and that. So I'm trying to just do and justify it, and role of engineering in this QIT is very, very important, and they are supposed to be very much, and they should acquaint the other people also to see that they may not be suffering. So it is very good, and one has to take care, and we hope that the system will be improved maybe as early as possible. Thank you. जी. Rathod sir, can you please share your views on future of mechanical engineering students after COVID-19? Opportunities after COVID-19. એકચ્યુઅલી કોવિડ થી તો ઘણું બધું કામ બંધ થઈ ગયેલું છે, પણ કોવિડ દરમિયાન પણ તમે જોયું હશે કે ઘણી બધી વસ્તુઓ ડેવલપ થઈ છે. ફોર એક્ઝામ્પલ ઓટોમેટેડ ગાઇડેડ વ્હીકલ, કે આજકાલ એને રોબોટથી ઓળખવામાં આવે છે. તો કોવિડ પેશન્ટની પાસે નહીં જતા એ એની મેડિસિન્સ ઓર the meal can be transported from one place to the COVID patient. કે એનાથી ડિસ્ટન્સ રાખવું હોય, જે સંતારે કીધું તો એ ડિસ્ટન્સ રાખવા માટે પણ એ જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે મેકેનિકલ એન્જિનિયર ડેવલપ કરેલો છે. પછી તમે જોયું હશે તો રોબોટ પણ ડેવલપ કરેલા છે કે તમે એને
ડાયરેક્ટ કોન્ટેક્ટમાં નહીં આવી અને તમે રોબોટ દ્વારા એ તો આમ ડિઝાઇન કરેલો છે કે નાકમાંથી અને ગળામાંથી પણ એના સેમ્પલ લઈ શકે. તો આ જે દેખાય છે એ મેકેનિકલના જ ઇન્સ્ટ્રુમેન્ટ છે, મેકેનિકલ જે ઇક્વિપમેન્ટ છે કે જે ડેવલપ થયેલા છે અને અત્યારે COVID-19ની અંદર એ બધી વસ્તુઓનો ઉપયોગ થાય છે. Okay. Thank you very much, sir. Amit sir, one question for you from a viewer, that a student of 7th semester should do his project on which latest trend topic in mechanical engineering? You can see that is the very good question actually. It's a very good question. See, when we do about latest trend and other things, as I said, whatever you do with the basic commitment and dedication. There is nothing latest trend. There is nothing old and new. Whatever we do, see, the basic purpose of getting a project is nothing but trying to make yourself to the industry, let's say, compatible. That is the basic purpose of creating the product. How to create the product, how to create the software, how to create the theory. Even there are certain research projects are also there. How to make a creative thesis. You can also go for intellectual property rights or patenting if you are having some concept on your back of the mind. So I will say there is nothing like a latest trend, but the innovation should keep in mind the latest technology. All the projects should have a latest innovation. We should be collaborative to your existing academic knowledge. And when we talk about latest knowledge or latest trends, alas, like automation is something which is going ahead. A combination of electromechanical things are going ahead. It could be a sound combination, how electromechanical projects join together, so it's not isolated, so that becomes more industrial effective. Like a branch of electrical mechanical comes together to make certain projects, that becomes real application of engineering. And when you talk about latest application, learn something basics of each mechanism. So it may be a transmission, rotation, lubrications, or any SPM you want to create. So you should learn the basic theory and how to convert that theory into practical. That is your key learning out of the project. What you define, how you have made, and what you have made is not valuable. How much you learn out of the project is most important. Even making two welds, people make research in welding creation also. Like how this, I can sell a paper concept, how this welding is different from the traditional welding which is going ahead. Even though it's not the latest point, but people do create a lot of creativity into even welding techniques, welding process, welding innovations. So likewise, any topic you can take with the recent connection with the technological upgradation, and you can upgrade yourself to the at par industry. I hope it satisfies the question to the user or to the viewer. Now, with permission to Dr. KB Rathod sir, shall we conclude the program with a big thanks to these both gentlemen who spare their times till 11:30, or we can say with backstage, it is from till 11 o'clock. Okay. પ્રોગ્રામના અંતમાં હું એટલું જ જણાવીશ કે જે પ્રમાણે ડૉક્ટર ડીબી નાયક સાહેબે કહ્યું કે મિકેનિકલ એન્જિનિયરિંગ એટલી મોટી વાસ્ટ બ્રાન્ચ છે કે જેમાં આપણે 42-45 જેટલા સબ્જેક્ટ્સ થર્મલ પોઈન્ટ ઓફ વ્યૂ, ડિઝાઇન પોઈન્ટ ઓફ વ્યૂ, પ્રોડક્શન પોઈન્ટ ઓફ વ્યૂ, મેનેજમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ, એન્ટરપ્રિન્યોરશિપ પોઈન્ટ ઓફ વ્યૂ, ક્વોલિટી પોઈન્ટ ઓફ વ્યૂ ભણ્યા છીએ. અને એ જ સેમ શબ્દો અમિત પટેલ સરે એમના પોતાના વક્તવ્યમાં કહ્યું કે પ્રોડક્ટ સાયકલના કોઈ મિકેનિકલ એન્જિનિયર પોતાનો ખૂબ સારો રોલ ભજવી શકે છે. ત્યારે હું એ જ કહીશ કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ સેક્ટર્સ હોય જેની આપણે ચર્ચા કરીએ, ધારો કે ખાસ કરીને સાઉથ ગુજરાતમાં અને ગુજરાતની અંદર આજે કેટલાય પરપ્રાંતિયો હિજરત કરીને પોતાના ગામ તરફ ગયા, ત્યારે આપણને ખબર પડી કે ગુજરાત કેટલું મોટું બિઝનેસ મોડલ છે અને કેટલું મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ છે. ગુજરાતની અંદર જો મેઇન સેક્ટર્સ આપણે જોવા જઈએ તો મેન્યુફેક્ચરિંગનું ખૂબ મોટું હબ છે. ફાર્મા, ટેક્સટાઇલ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ, લોજિસ્ટિક, સેફટી, HVAC, રિન્યુએબલ એનર્જી સેક્ટર્સ, પાવર સેક્ટર્સ, આ બધાની અંદર ગુજરાત ખૂબ મોખરે રહ્યું છે. અને ખાસ કરીને જે મેગા ઇન્ડસ્ટ્રીઝ છે, MNCs, L&T, રિલાયન્સ, AMNS, આ પણ ગુજરાતમાં ખૂબ સારી રીતે ડેવલપ થઈ છે. તો મારું એવું માનવું છે કે આવતા ફ્યુચર્સની અંદર અને હાલમાં જે એન્જિનિયર્સ છે એમના માટે ગુજરાત પૂરેપૂરી તકો આપીને ઊભું રહેલું છે.
અને ગુજરાત MSMEs અને MNCs છોકરાઓને ખૂબ સારી રીતે જોબ પૂરી પાડશે અને સાથે સાથે there are numbers of consultants are also doing wonderful job in Gujarat as well as outside Gujarat. તો ત્યાં પણ છોકરાઓ માટે ઘણી સારી ઓપોર્ચ્યુનિટીઝ છે. પરંતુ આ ઓપોર્ચ્યુનિટીઝને ગેઇન કરવા માટે સ્ટુડન્ટ્સે પણ થોડી મહેનત કરવી જોઈએ. જેમ રાઠોડ સાહેબે પોતાના વક્તવ્યમાં કહ્યું કે સ્કિલ બેઝ એજ્યુકેશન અને વેલ્યુ એડેડ કોર્સિસ સ્ટુડન્ટ્સના કરિક્યુલમમાં ખૂબ મોટો ભાગ ભજવે છે. અને અમિત પટેલ સરે પણ કહ્યું કે જો સ્કિલ હશે તો સ્ટુડન્ટ્સમાં ઘણી બધી વેલ્યુ એડેડ થશે અને બેસિક ફંડામેન્ટલ્સને કઈ રીતે રિયલમાં ઇમ્પ્લિમેન્ટ કરવા એનું નોલેજ એને આવશે અને સ્પેસિફિક વેમાં અને સ્પેસિફિક ડોમેનમાં એ સ્ટુડન્ટ્સ આગળ વધી શકશે. સાથે ડીબી નાયક સાહેબે પણ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે જો આવી સ્કિલ સ્ટુડન્ટ્સની પાસે હોય તો ડ્યુરિંગ પ્લેસમેન્ટ એના સિલેક્ટ થવાના ચાન્સીસ ઘણા બધા છે. અને સાથે સાથે જ્યારે સ્ટુડન્ટ્સ ઇન્ટરવ્યૂ માટે જાય છે તો ત્યારે થોડી પ્રિપરેશન કરીને જાય, ઇન્ડસ્ટ્રીઝ વિશે નોલેજ મેળવીને જાય તો પણ એના સિલેક્ટ થવાના ચાન્સીસ ઘણા બધા છે. સાથે સાથે નાયક સાહેબે પોતાના વક્તવ્યમાં કહ્યું કે ભાઈ છેલ્લા 30 વર્ષથી આજ સુધીમાં કે 40 વર્ષથી આજ સુધીમાં આપણે જોઈએ તો મેક્સિમમ ગવર્મેન્ટ જોબના જે ગવર્મેન્ટ સેક્ટર્સના જે જોબ છે ટેકનિકલ જોબ્સ એ મેક્સિમમ મિકેનિકલ એન્જિનિયર્સને મળે છે. તો સ્ટુડન્ટ્સ એન્જિનિયરિંગની સાથે સાથે ગેટ જેવી એક્ઝામની પ્રિપરેશન કરે તો PSU સેક્ટર્સમાં જોબ મેળવી શકે છે. સાથે સાથે GPSC અને UPSCની તૈયારી કરીને રાજ્ય સરકાર અંતર્ગત અને કેન્દ્ર સરકાર અંતર્ગત ઘણી બધી એવી સંસ્થાઓ છે જેની સાથે ટેકનોલોજીની સાથે સ્ટુડન્ટ્સ કામ કરી શકે છે. અમિતભાઈ સરના પોતાના વક્તવ્યોમાં એમણે ખૂબ ભાર આપ્યો કે ભાઈ આજે ઘણી બધી સોફ્ટવેર ઇન્ડસ્ટ્રીઝ એવી છે, IT સેક્ટરની ઇન્ડસ્ટ્રીઝ એવી છે જે મિકેનિકલ એન્જિનિયરિંગ છોકરાઓને જોબ આપે છે. કારણ કે ફંડામેન્ટલ મિકેનિકલ એન્જિનિયર્સની પાસે ઘણું છે કે જેથી કરીને તેઓ સોફ્ટવેરને ખૂબ સારી રીતે યુઝ કરી શકે છે. તો સોફ્ટવેર અને IT દેટ્સ ઓલ્સો પ્લેઇંગ વાઇટલ રોલ ઇન કેસ ઓફ મિકેનિકલ એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સ કેરિયર. તો ઘણી બધી ચર્ચાઓ આપણી થઈ અને અલ્ટિમેટલી કન્ક્લુઝન મારું અને આપ સર્વનું એ જ છે કે ભાઈ મિકેનિકલ એન્જિનિયરિંગ એવી વર્સટાઇલ બ્રાન્ચ છે કે જે આ દુનિયાના સર્જનહાર તરીકે ઉપર આવ્યા છે. બ્રહ્માએ સૃષ્ટિનું સર્જન કર્યા પછી જે બધા નવા સર્જનો થયા એ મિકેનિકલ એન્જિનિયર્સે કર્યા છે. તો સરે જે શરૂઆતમાં ઉપાધિ આપી છે મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને સિવિલ એન્જિનિયરને કે આ બ્રહ્મા વિષ્ણુ મહેશ છે, જેના સિવાય સૃષ્ટિનું સર્જન અશક્ય છે. તો થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ વન્સ અગેન. ડૉક્ટર ડીબી નાયક સાહેબ, હું જાણું છું કે ડેટા કનેક્શન્સના પ્રોબ્લેમ્સ હોવા છતાં તમે ખૂબ સારો અને સુંદર સહકાર અમને આપ્યો. સાથે અમિત પટેલ સર, હું જાણું છું કે આપ ખૂબ બિઝી છો, 14 જેટલી કન્ટ્રીઝની સાથે આપ કામ કરો છો. ઇવન તમારા ફિલ્ડમાં પણ આપની પાસે ખૂબ ઓછો સમય હોય છે. પણ આ વ્યુઅર્સને માટે, અમારા એક્ઝિસ્ટિંગ સ્ટુડન્ટ્સ માટે, જે બાળકો 12મામાં છે, જે પેરેન્ટ્સે કંઈક નવું જાણવું છે, એના માટે તમે આટલો સુંદર જે અમારા માટે સમય ફાળ્યો અને આટલું સુંદર પ્રેઝન્ટેશન આપ્યું એ બદલ આપનો ખૂબ આભારી છું. ડૉક્ટર KB રાઠોડ સર, આપણે ખૂબ સારી ડિપાર્ટમેન્ટની ઇન્ફોર્મેશન જે આપી, સ્કિલ બેઝ એજ્યુકેશનની ઇન્ફોર્મેશન આપી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. થેન્ક યુ વેરી મચ વન એન્ડ ઓલ ઓવર હિયર. And once again, but not at least, thank you very much to all the viewers. Without you, I don't think this program can be reached up to this stage. અને સાથે સાથે હું સંસ્થાના આચાર્ય ડૉક્ટર લતેશ ચૌધરી સરનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે આ પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું કે આ COVID-19ના સમયમાં જ્યારે સ્ટુડન્ટ્સ અને વાલીઓ કે ભણતા સ્ટુડન્ટ્સ અને વાલીઓ કોલેજ સુધી આવી શકતા નથી, પરંતુ આવી વેબિનાર થ્રુ પોતાના બાળકનું કેરિયર કઈ જગ્યાએ આગળ લઈ જવું તેના સચોટ માર્ગદર્શન મેળવી શકે છે. તે બદલ ડૉક્ટર લતેશ ચૌધરી સરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટીઝ અને મેનેજમેન્ટનો પણ હું ખૂબ આભાર માનું છું કે અમને આવા પ્રોગ્રામો ડિઝાઇન કરવા માટે છૂટ આપે છે અને બધા જ રિસોર્સિસ અવેલેબલ કરાવી આપે છે. થેન્ક યુ વેરી મચ વન એન્ડ ઓલ વન્સ અગેન. નમસ્તે એન્ડ થેન્ક યુ વેરી મચ. ટેક કેર, સ્ટે સેફ એન્ડ સ્ટે હોમ એવરીવન. થેન્ક યુ. જી.